रे जय राधा माधव कुंज बिहारी जय गोपीजन वल्लभ जय गिरिवरधारी जय गोपीजन वल्लभ जय गिरिवरधारी यशोदानंदना ब्रज जन रंजन यशोदानंदना આવે ब्रज છે जन रंजन यशोदानंदन ब्रज जन रंजन यमुना तीरावनचारी जय राधा माधव हरे कृष्ण बिहारी। हरे कृष्ण प्रभुजी, दंडवत प्रणाम। दंडवत प्रणाम। मारो अवाज आवतो હતો ને? हरे कृष्ण। थैंक यू प्रभु। हरे दंडवत कृष्ण प्रणाम। प्रभुजी, खूब खूब सादर धन्यवाद प्रणाम। उर्मिला माताजी, ब्रजरानी विनीता माताजी, डॉक्टर अर्चना चौहान माताजी, भानुबेन कावठिया माताजी। हरे कृष्ण प्रभुजी। यस माताजी, वेलकम। हेमंत वाडकर प्रभु, सुरक्षा पटेल माताजी एंड हेतल माताजी, दीपक चौहान प्रभु, दीपल पुरोहित माताजी, फाल्गुनी भावसार माताजी, गीता प्रिया व्रजरानी माताजी, देन हेमलता सोरठिया माताजी, जागृति मालविया माताजी, मुकेश प्रभु, पुष्पा वैष्णव माताजी एंड रतिलाल ठक्कर જય प्रभु। કૃષ્ણ પ્રભુજી हरे कृष्णा एंड मानसी माताजी, वेलकम। खूब खूब स्वागत है आप सौनु। रीना देसाणी माताजी, शीतलबेन पडियार माताजी। हरे कृष्ण। ओके, परेश शाह प्रभुजी, वेलकम। हरे कृष्ण। हरे कृष्ण प्रभुजी, दंडवत प्रणाम। धन्यवाद प्रणाम प्रभुजी एंड उर्मिला साधु माताजी, नैना ठक्कर हरे माताजी, कृष्ण हिरणमयी प्रभुजी, केसवी दंडवत हरे माताजी, प्रणाम। कृष्ण प्रभुजी। जय हरे किशोरी कृष्ण प्रभुजी, माताजी, सादर हरे कृष्णा। प्रणाम। सादर हरे प्रणाम, कृष्ण वेलकम। प्रभुजी, दंडवत प्रणाम। ધન્યવાદ પ્રણામ। સ્વાગત છે આપ સૌનું ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર કુલાઈ તરફથી શ્રીમદ ભગવદ્ ગીતા 49મી બેચ લેવલ 1 ની આજે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છે અધ્યાય ચોથા ની ચર્ચા કરીશું। દિવ્ય જ્ઞાન તરફ આજે આપણે આગળ વધીશું। શરૂઆત કરીશું એઝ યુઝ્યુઅલ ભગવાનના શ્રી ચરણોમાં ખૂબ ભાવપૂર્વક પ્રેમપૂર્વકની પ્રાર્થનાઓ મંગલાચરણથી આપણે બધા સાથે મળીને શરૂઆત કરીશું। તમે તમારું માઇક બંધ કરી તમારી જગ્યાએ બે હાથ જોડીને ભગવાન શ્રી શ્રી રાધા ગોવિંદજીને ખૂબ ભાવપૂર્વક પ્રેમપૂર્વક પ્રાર્થના કરો કે હે પ્રભુ, આ ભગવદ્ ગીતાનું જ્ઞાન અમને સમજાય અને તમારે જે અમને મેસેજ કન્વે કરવો છે મેસેજ અમે સમજીએ અને ભગવત ધામ તમારી પાસે ફરીથી આવી જાય। બરાબર। भगवान श्री राधा गोविंद की जय। अर्जुन जी महाराज की जय। श्रील प्रभुपाद की जय। ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं। वन्देऽहं श्रीगुरो श्रीयुतापदकमलं श्रीगुरून् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्ण चैतन्य देवं श्रीराधा कृष्ण पादान् सहगण ललिता श्री विशाखान्वितंश्च। हे कृष्णा करुणा सिंधु दीनबंधु जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरे प्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिनिति नामिने। नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्णा हरे हरे कृष्णा कृष्णा हरे कृष्णा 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 हरे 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 राम राम हरे राम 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 हरे। हरे हरे। હરે हरे કૃષ્ણ कृष्णा ब्रदर, પ્રભુજી हरे कृष्ण। हरे कृष्ण प्रभुजी, दंडवत हरे प्रणाम। कृष्णा विक्रमी कृष्ण प्रभु, वेलकम। जागृति भालिया माताजी एंड જે હમણાં વિડીયો ઓન થયા છે મુકેશ પ્રભુ, વેલકમ, થેન્ક યુ हरे कृष्ण બધાનું। प्रभुजी। બીના માતાજી, વેલકમ।
ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે આપ સૌનું. અત્યાર સુધી આપણે 3 અધ્યાયની ચર્ચા પૂર્ણ કરી ચૂક્યા છીએ અને આજે આપણે 4થા અધ્યાય તરફ આગળ વધી રહ્યા છીએ. કોઈ કોહોસ્ટ આવી ગયા હોય અને એને બેકગ્રાઉન્ડમાં સેવા જોઈતી હોય, વિડીયો ઓફ કરી શકે એવા અનએપ્રોપ્રાઇટ વિડીયો હોય અને તમે બંધ કરી શકો, માઇક બંધ કરી શકો એવી સેવા લેવી હોય તો તમે હાથ ઊંચો કરજો, તો હું તમને કોહોસ્ટ બનાવું છું. જય રાધા માધવ કુંજ બિહારી. અત્યાર સુધી આપણે 3 અધ્યાયની ચર્ચા પૂરી કરી ચૂક્યા હરે છીએ. કૃષ્ણ પ્રભુજી. યસ પ્રભુજી, વેલકમ. હરે કૃષ્ણ. હવે આપણે શરૂઆત કરશું 4થા અધ્યાયની. અત્યાર સુધી આપણે 3 અધ્યાયની ચર્ચા ફિનિશ કરી, જેમાં પહેલો અધ્યાયમાં આપણે જાણ્યું કે ધૃતરાષ્ટ્રના શ્લોકથી આ અધ્યાયની શરૂઆત થઈ પહેલો. અને ધૃતરાષ્ટ્રની જે શંકા છે, જે ડાઉટ છે, ત્યાંથી શરૂઆત થઈ. ધૃતરાષ્ટ્ર પ્રશ્ન પૂછે છે કે ભાઈ મારા અને પાંડુના પુત્રોએ શું કર્યું, બરાબર. અને પછી દુર્યોધન જ્યારે સેનાને જોવે છે તો પોતે ભયભીત થાય છે. ભયભીત થવાના કારણે ગુરુ દ્રોણનું અપમાન કરે છે, સેનાનું નિરીક્ષણ કરે છે, પોતાનો રાજકીય સ્વભાવ આપણી સામે આવે છે, ગુરુ દ્રોણનું અપમાન કરે છે. ભીષ્મ દેવનું અપમાન કરવા જાય છે, ત્યાં શંખનાદ થાય છે, બરાબર. શંખનાદ થાય, 20 શ્લોક સુધી શંખનાદ થાય. શંખનાદ જેવો પૂરો થાય, અર્જુનજી ભગવાને કહે છે પ્રભુ રથને વચ્ચે લઈ લો. રથ વચ્ચે લે છે. હવે અર્જુનજી સૈન્ય નિરીક્ષણ કરે છે અને જેવું સામે ગુરુ દ્રોણ અને દાદા ભીષ્મદેવને જોવે છે તો અર્જુન છે એ મોહમાં મુકાય છે અને અર્જુન યુદ્ધ ના કરવાના 5 કારણો, પેલા અધ્યાયના 4, બીજા અધ્યાયનું 1 મળીને 5 કારણો આપણી સામે મૂકે છે. બોલતા જાઓ. પેલું કારણ કયું? પેલું કારણ કરુણા. બીજું કારણ કયું? કોઈ આનંદ નથી. કોઈ આનંદ નથી. ત્રીજું કારણ કયું? પાપનો ભય. પાપનો ભય. ચોથું કારણ કયું? કૌટુંબિક પરંપરા. કૌટુંબિક પરંપરાનો નાશ. અને 5મું કારણ કયું? અનિર્ણયતા. આમ કરીને અર્જુન 5 અલગ અલગ તર્ક ભગવાનની સામે દલીલ રજૂ કરે છે યુદ્ધ ના કરવા માટેની. અને ત્યાં અધ્યાય પૂરો થયો. બીજા અધ્યાયની શરૂઆત થઈ. બીજા અધ્યાયમાં ભગવાન અર્જુનના 5 પ્રશ્નોનો જવાબ આપે. પણ જવાબ ક્યારે આપે છે? ફરીથી યાદ દેવડાવું. ભગવાન અર્જુનને ભગવદ ગીતાનું જ્ઞાન ક્યારે આપે છે? બોલો, ક્યારે આપે છે? બોલો. ઓપન ફોર ઓલ. ક્યારે આપે છે? 2.7 સંપૂર્ણ શરણાગતિ. શું થાય છે? શરણાગતિ થાય છે. જ્યારે અર્જુન એમ કહે છે કે પ્રભુ શિષ્યસ્તે અહમ સાધિ મામ ત્વામ પ્રપન્નમ, બરાબર, કે હે ભગવાન હું તમારો શિષ્ય, તમે મારા ગુરુ પદ ઉપર બિરાજમાન થાવ. બસ આ શ્લોક જ્યારે અર્જુન બોલે છે, કાર્પાન્ય દોષો પહત સ્વભાવ, પછી ભગવદ ગીતાની શરૂઆત. ત્યાં સુધી થતી નથી. તો જ્યાં સુધી આપણે ભગવાનના શરણે નથી જતા ત્યાં સુધી આપણા માટે ભગવદ ગીતાની શરૂઆત થતી નથી. તમે ગમે એટલી વખત 18 અધ્યાય વાંચી લેશો, કંઠસ્થ કરી લેશો, શ્લોકો મોઢે કરી લેશો, નોટ્સ બનાવી લેશો, બધું કરી લેશો, પણ શરણાગત તમે નથી થતા ત્યાં સુધી ભગવદ ગીતાની શરૂઆત તમારા જીવનમાં નથી થતી. તો શરણાગત થવું એટલે શું? તો કે ભગવાને ભગવદ ગીતામાં જે ઉપદેશ આપ્યા છે એને જીવનમાં પ્રેક્ટિકલી એપ્લાય કરવા. તો મેં ગઈકાલે તમને 2 પ્રેક્ટિકલ આપ્યા હતા. મેં તમને કહ્યું હતું કે કરવાની શરૂઆત કરજો. પહેલું હતું ભગવાનના પવિત્ર નામનો જપ. કેટલા લોકો કરે છે ભગવાનના નામની માળા જપ? સવારે ઉઠીને, બપોરે, સાંજે, જ્યારે પણ સમય મળે. કેટલા કરે છે? હાથ ઊંચા કરો. 4, 5, 6, 7, 8. આશીષ પ્રભુ પણ કરે છે. ઓકે. હેમલતા માતાજી પણ કરે છે. બોલો. ડિજિટલ એડ્રેસ પણ થાય તમારા મોબાઈલમાં. તમે આમ હાથ ઊંચો કર્યો છે ને, તમે મોબાઈલમાં વચ્ચે એક ઓલું હૃદય દોરેલું છે, દિલ, હાર્ટ. આ હાર્ટ ઉપર ક્લિક કરશો ને તો ત્યાં આવી રીતના રેઝ હેન્ડ લખેલું છે. બસ એના ઉપર ક્લિક કરો તો જો મારો હાથ ઊંચો બતાવે છે. તો એવા 25 પાર્ટિસિપન્ટ છે અત્યારે કે જે ભગવાનના પવિત્ર નામનો જપ કરે છે. મતલબ આ પ્રેક્ટિકલ ચાલુ થયો છે ભાઈ. 65 માંથી 25-26 પાર્ટિસિપન્ટ છે કે જે ભગવાનના પવિત્ર નામનો જપ કરે છે. વધારે હશે, ઘણા બધા જૂના છે એના હાથ હેન્ડરેસ નથી પ્રભુજી. ઓકે, હા, એન્ડ્રેસ નથી કર્યા. કદાચ આગા પાછા હોય, બિઝી હોય, હેન્ડ ફ્રીમાં સાંભળતા હોય, મોબાઈલ કદાચ દૂર મૂક્યો હોય, કિચનમાં રસોઈ બનાવતા હોય. વાત સાચી છે. ઘણા બધા ડ્રાઇવિંગ કરતા હોય. બરાબર છે. સાચી વાત છે પ્રભુ. કારણ કે આમાં દીક્ષિત ભક્તો પણ છે. મિત્રવિંદા માતાજી છે, વ્રજરાણી વિનીતા માતાજી છે, જય કિશોરી માતાજી છે. ઓબ્વિયસલી આ તો બધા કરે છે, કોઈ શંકા નથી. યસ પ્રભુ. ઓકે, ચાલો. હરે કૃષ્ણ.
હરે કૃષ્ણ. પ્રશ્ન છે કઈ? ના ના ઓકે, હું કરું છું જાપ એમ. યસ યસ, થેન્ક યુ થેન્ક યુ. ચાલો, હાથ બધાના નીચે. હવે તમે કહો બીજો પ્રેક્ટિકલ કેટલા કરે છે? બીજો પ્રેક્ટિકલ કયો મેં કહ્યો હતો ગઈકાલે? બીજો પ્રેક્ટિકલ કયો કહ્યો હતો? પેલા પ્રેક્ટિકલ નું નામ બોલો. ભોગ ધરાવવા. ભગવાનને ભોગ લગાડવા. ભગવાનને ભોગ કેટલા લગાડે છે ઘરે? કઈ પણ વસ્તુ, માખણ મિશ્રી લગાડતા હોય, ફૂલ પ્લેટ લગાડતા હોય, શાક રોટલી દાળ ભાત મગભાત ખીચડી બધું લગાડતા હોય, કે ખાલી કોઈ ડ્રાય ફ્રૂટ લગાડતા હોય, કે પછી બજારમાંથી ફ્રૂટ લાવીને એપલ, ઓરેન્જ, બરાબર, બનાના, વોટેવર કાંઈ લગાવતા હોય, કે કોઈ ખાલી પાણી લગાડતા હોય, એનો પણ આમાં સમાવેશ આપણે કરીએ છીએ. એવા કેટલા વિરલા છે? વાહ ભાઈ આ વાહ. બધું ભગવાન, હું પણ બધું કરું છું ભગવાન. હરી બોલ. હરે ખૂબ કૃષ્ણ, હું સરસ. પણ બધું કરું છું. યસ માતાજી, થેન્ક યુ. તો લગભગ 35 પાર્ટિસિપેન્ટના હાથ ઊંચા થયા છે કે ભાઈ અમે આ કરીએ છીએ. ખૂબ સરસ. જ્યાં સુધી આ પ્રેક્ટિકલ આપણે નથી કરતા તો આપને કેમ ભગવદ ગીતા સમજાય? તો જેટલા લોકો નથી કરતા એને ક્યાં અગવડતા પડે છે કરવામાં, અને કઈ પ્રશ્ન રહે છે એ કરવા માટે, તો તમે મને પર્સનલી કોન્ટેક્ટ કરજો, બરાબર? અને અહીંયા પણ તમે પ્રશ્ન પૂછી શકશો. ક્લાસ પૂરો થાય અને તમારે જાણવું હોય તો અહીંયા પણ પ્રશ્ન પૂછજો, બરાબર? જે લોકો આ કરે છે એના જીવનમાં આમૂલ પરિવર્તન આવ્યું છે અને એમાં કોઈ શંકાને સ્થાન નથી. આમૂલ પરિવર્તન. જે લોકો રોજ ભોગ લગાવે છે, ભાવપૂર્વક ભોગ લગાડે છે, અને જે લોકો ભાવપૂર્વક એક જગ્યાએ બેસીને ભગવાનના પવિત્ર નામનો જપ કરે છે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, એક પણ માળા કોઈ કરતું હોય ભાવપૂર્વક, જીવનમાં પરિવર્તન દેખાય છે. એમાં કોઈ શંકાને સ્થાન નથી, પ્રભુજી એક બરાબર? પ્રશ્ન થઈ શકે? નહીં પ્રભુ, પ્રશ્ન છે એટલે મને ક્લાસ ચાલુ કરી લેવા દે પ્રભુ, કારણ કે આપણે ડાયવર્ટ થઈ જશું એટલા માટે. ઓકે, કારણ કે આ દિવ્ય જ્ઞાન અધ્યાય બહુ મોટો છે એટલે ક્વેશ્ચન આન્સર આપણે હંમેશા એટલા માટે છેલ્લે જ રાખીએ છીએ. ઓકે, તો દિવ્ય જ્ઞાન અધ્યાય તરફ આગળ વધીએ. પેલા મેં તમને કીધું, પેલા અધ્યાયમાં અર્જુનના પ્રશ્ન, બીજા અધ્યાયમાં અર્જુનના બધા જવાબ, અને ત્રીજા અધ્યાયની અંદર અર્જુન ફરીથી મોહિત થાય. ભગવાનને કહે છે, પ્રભુ જ્ઞાન માર્ગ ઉપર જવું છે કે કર્મ માર્ગ ઉપર, ત્યાગ કે પછી ભક્તિ માર્ગ ઉપર? ત્યારે ભગવાન અર્જુનને ધીમે ધીમે સકામ કર્મ યોગ ઉપરથી નિષ્કામ કર્મ તરફ લઈ જાય છે. અને ભગવાન અર્જુનને કહે છે કે અર્જુન, કર્મ તો કરવું જ પડશે, પણ કઈ રીતના કર્મ કરવાનું છે? તો કે યજ્ઞ અર્થાત કર્મણો અન્યત્ર. ભગવાન વિષ્ણુ, ભગવાન કૃષ્ણની પ્રસન્નતા અર્થે કરેલું કર્મ, બરાબર, એ કર્મ કરવાનો ઉપદેશ ભગવદ ગીતા આપે છે. તમે હું સવારથી સાંજ સુધી જે કર્મ કરીએ છીએ એને ખાલી કર્મ કહેવાય છે, એ કર્મનું બંધન છે. તો એવું નથી કે એ નથી કરવાનું, પણ એ કર્મને કેવી રીતના વિષ્ણુ પ્રીત્યાર્થમાં કન્વર્ટ કરવું, બસ આ ભગવદ ગીતામાંથી શીખવાનું છે. સાદું એક ઉદાહરણ આપીને હું ક્લાસ ચાલુ કરું કે પેલા પણ તમે બધા રસોઈ બનાવતા હતા માતાજીઓ, બરાબર, ઘરના સભ્ય માટે બનાવતા હતા, પણ જ્યારથી ઘરમાં ઠાકોરજી બિરાજમાન થયા, બરાબર, ત્યારથી તમારો ભાવ શું છે? તો કે હવે રસોઈ બનાવવાની છે મારા ઠાકોરજી માટે, ભગવાન માટે, બરાબર? સરસ નાઈ ધોઈને ફ્રેશ થઈને કિચન સરસ ચોખ્ખું કરીને, પ્લેટફોર્મ સરસ ચોખ્ખું કરીને આપણે ભગવાન માટે ભોગ બનાવીએ. ભોગ બનાવીને સરસ પ્લેટમાં પીરસીને ભગવાનને ભોગ લગાવીએ, અને ભગવાન જમી લે પછી બધી વસ્તુ મિક્સ કરી અને બધાને આપીએ, બરાબર? પછી આપણે જમીએ. તો પેલાય રસોઈ બનતી હતી અને આપણે જમતા હતા, અત્યારે રસોઈ બને છે અને આપણે જમીએ છીએ. પણ હવે ફરક શું થઈ ગયો? તો કે આમાં સેન્ટરમાં હવે કૃષ્ણ આવી ગયા. શાસ્ત્રનો જે ઉપદેશ હતો એ સેન્ટરમાં મૂક્યો કે ભાઈ ભોગ લગાડી. બસ આ કરવાનું છે. બધી હવે આ બધી વસ્તુમાં લાગુ પડે છે. આ તો મેં કિચનનું એક્ઝામ્પલ આપ્યું, આમાં જોબ, બિઝનેસ, બાળકોનું ભણતર, બધું જ, તમારું યાત્રામાં જવું, ફરવા, આ બધી વસ્તુમાં કૃષ્ણને કેવી રીતના સેન્ટરમાં મૂકવા અને કેવી રીતના અકર્મ કરતા કરતા સતત ભગવાનનું સ્મરણ કરવું, આ જ પદ્ધતિ આપણે ભગવદ ગીતા આપે છે. ઓકે, હવે આજે દિવ્ય જ્ઞાનની શરૂઆત આપણે કરીએ છીએ. આ અર્જુનનો પ્રશ્ન નથી, પણ ભગવાન કન્ટિન્યુમાં આ અધ્યાય ચાલુ કરે છે. ત્રીજો અધ્યાય કર્મયોગ આપીને ચોથો અધ્યાય ડાયરેક્ટ દિવ્ય જ્ઞાન આપે છે, બરાબર? અધ્યાયને 6 અલગ અલગ વિભાગમાં વહેંચ્યા છે. પહેલા તો ભગવદ ગીતાનો ઇતિહાસથી શરૂઆત થશે, પછી ભગવાન અહીંયા પ્રગટ થાય છે કેવી રીતના. ઘણા બધા એમ કે ભગવાન કૃષ્ણનો જન્મ થાય છે, બરાબર? તો આજે એ આપણે સમજવાનું છે. ઘણા બધા એમ કે કૃષ્ણ છે તો 5000 વર્ષ પહેલા આવ્યા, એની પહેલા કૃષ્ણ નહોતા, તો ભગવાન કોણ છે, બરાબર? તો આજે એ સમજવાનું છે, બરાબર? આવા મહત્વના વિષય ઉપર આજે ચર્ચા થશે. ભગવદ ગીતાના ઇતિહાસ ને ભગવદ ગીતાના વંશ પરંપરાની આજે ચર્ચા. પેલો જ જે શ્લોક છે ખૂબ જ મહત્વનો છે. ઘણા બધા લોકો ભગવદ ગીતા ભણાવે છે, સમજાવે છે અને વાંચે છે, પણ ભગવદ ગીતાના પેલા 2 શ્લોક ચોથા અધ્યાયના બરાબર સમજી નથી શકતા, એટલે લોકો ભગવાન કૃષ્ણની દિવ્યતાને જાણી શકતા નથી.
ભગવાન એ કહે છે, શ્રી ભગવાન ઉવાચ ઇમં વિવસ્વતે યોગમ પ્રોક્તવાનમ અહમ અયમ વિવસ્વાન મનવે પ્રાહ મનુરીશ્વા કવે બ્રવીત. કે ભાઈ મેં અર્જુનને કહે છે ભગવાન, બરાબર, કે મેં આ અવિનાશી યોગ, પેલો તો આ યોગ અવિનાશી છે, આનો કોઈ દિવસ વિનાશ નથી. એવો ક્યારેય સમય નહોતો જયારે ભગવદ ગીતા નહોતી. એટલે ઘણા એમ કે 5000 વર્ષ પહેલા હતી, તો આજે આપણે ધીમે ધીમે સમજશું. તો આ અવિનાશી વિજ્ઞાનનો ઉપદેશ સૂર્યદેવ વિવસ્વાનને આપ્યો. ભગવાન એમ કે છે કે મેં આ વિવસ્વાનને આપ્યો. વિવસ્વાને આ ઉપદેશ માનવોના પિતા મનુ મહારાજને આપ્યો, અને મનુ મહારાજે આ ઉપદેશ ઈક્ષ્વાકુ મહારાજને આપ્યું. તમને એમ થાય કે પ્રભુજી આ વંશવલી શું ચાલુ કરી? પણ બહુ જ મહત્વની વસ્તુ છે. તમે કહો કે ઈક્ષ્વાકુ મહારાજને તમે નામ સાંભળ્યું છે? ઈક્ષ્વાકુ મહારાજનું, ઈક્ષ્વાકુ મહારાજ વિશે કાંઈ થોડુંક પણ રામચંદ્રજીના રામ ભક્તના રામચંદ્રજી જે વંશની અંદર પ્રગટ થયા, બરાબર, એમાં રામચંદ્રજીના પરદાદા એટલે કે એના વંશજ કહેવાય ઈક્ષ્વાકુ મહારાજ. તો હવે તમે મને એમ કહો કે રામચંદ્રજી અહીંયા પેલા પ્રગટ થયા કે કૃષ્ણ પેલા પ્રગટ થયા છે ધરાતલ ઉપર? કોણ પેલા પ્રગટ? રામચંદ્રજી કયા યુગમાં આવ્યા? ત્રેતા ત્રેતામાં. સતયુગમાં નહીં, ત્રેતા યુગમાં. ત્રેતા. અને કૃષ્ણચંદ્રજી કયા યુગમાં પ્રગટ થયા? દ્વાપર યુગમાં. દ્વાપર. દ્વાપર યુગમાં. તો કૃષ્ણ દ્વાપર યુગમાં આવ્યા 8 થી 5000 વર્ષ પહેલા. તો એ કૃષ્ણ દ્વારા અપાયેલો વિવસ્વાનને ઉપદેશ ઈક્ષ્વાકુ મહારાજ પાસે કેવી રીતના પહોંચ્યો? કારણ કે ત્યારે તો કૃષ્ણનો જન્મ જ નહોતો થયો. પ્રશ્ન થાય ને. કૃષ્ણ તો દ્વાપર યુગમાં આવ્યા, અને અહીંયા તો વાત એવી કરે છે કૃષ્ણ કે મેં આ ઉપદેશ તો વિવસ્વાનને આપ્યો છે, વિવસ્વાને મનુ મહારાજને આપ્યો, મનુ મહારાજે ઈક્ષ્વાકુ મહારાજને આપ્યો. મતલબ રામચંદ્રજીના પરદાદા પણ ભગવદ ગીતા જાણતા હતા, બરાબર. એ પરંપરા રામચંદ્રજી સુધી આવી. રામચંદ્રજીના વંશજ લવકુશ થી લઈને બીજા બધા જ એના વંશજ અને એના જે રામ રાજ્યની અંદર રહેલા બધા લોકો પણ ભગવદ ગીતા જાણતા હતા, બરાબર. ત્રેતા યુગનો અંત અને દ્વાપર યુગની શરૂઆત સુધી બધા ભગવદ ગીતા જાણતા હતા. પણ દ્વાપર યુગના અંતે શું થયું? તો કે આ પરંપરા તૂટી ગઈ, બરાબર. ભગવાન પોતે કહેશે. તો હવે આપણે ડાઉટ હોય કે ભાઈ ભગવદ ગીતા ક્યારથી છે, તો આ પહેલો શ્લોક બરાબર વાંચો. હવે શું થયું? તો કે એ રીતે હે અર્જુન, આ પરમ વિજ્ઞાન મેં વિવસ્વાનને આપ્યું, મનુ મહારાજને આપ્યું, ઈક્ષ્વાકુ મહારાજને આપ્યું. ત્યાંથી રામચંદ્રજી ની પરંપરામાં પણ જ્ઞાન આવ્યું, ત્યાંથી દ્વાપર યુગની શરૂઆતમાં પણ આપ્યું. પણ દ્વાપર યુગના અંત આવતા આવતા સુધીમાં શું થયું? તો કે આ પરંપરા તૂટી ગઈ. ભગવાન કહે છે ને, એવમ પરંપરા પ્રાપ્તિ મિમમ રાજર્ષયો વિદુષ કાલે નેહમતા યોગે નષ્ટ પરંતપ. આ યોગ ભગવદ ગીતાનું જે જ્ઞાન જે છે, ભગવાન સાથે જોડાવું એટલે યોગ, એના રિલેટેડ નું વિજ્ઞાન નષ્ટ થયું, બરાબર. એટલે ભગવાન ફરીથી એક ગુરુ શિષ્ય પરંપરાને સ્થાપિત કરવા માટે ફરીથી અર્જુનને ઉપદેશ આપવા માટે આવે છે. આ પહેલી વાર ઉપદેશ અપાયો નથી. અર્જુન એવા પહેલા શિષ્ય નથી કે એને ભગવદ ગીતાનું જ્ઞાન મળ્યું છે. આની પહેલા પણ કૃષ્ણચંદ્રએ ભગવદ ગીતાનું જ્ઞાન વિવસ્વાન મહારાજને આપ્યું છે. વિવસ્વાને એમના પુત્ર મનુ મહારાજને, મનુ મહારાજે એમના શિષ્ય બરાબર ઈક્ષ્વાકુ મહારાજને આપ્યું છે. તો આ પદ્ધતિ આ શ્લોકની અંદર ખૂબ જ મહત્વની વસ્તુ એ છે પરંપરા. કઈ પદ્ધતિથી આ જ્ઞાન લેવું જોઈએ? તો અત્યાર સુધી આ જે જ્ઞાન આવ્યું કઈ રીતના આવ્યું? પરંપરા દ્વારા. આ જાણવું બહુ જરૂરી છે. આપણે સામાન્ય વસ્તુ પણ એમેઝોન માંથી ખરીદતા હોય તો આપણે એ વસ્તુ જોઈએ કે આ ભેળસેળ વાળું તો નથી ને, બ્રાન્ડ તો છે ને આની, બરાબર. એમ તમે ક્યાંથી સાંભળો છો? કોનું લેક્ચર સાંભળો છો? લેક્ચર આપનાર વ્યક્તિ, લખનાર, બુક કોની વાંચો છો? બુક લખનાર વ્યક્તિ શું એ પરંપરામાં છે? પેલું આ પ્રશ્ન થવો જોઈએ. પણ તમને એમ થાય પ્રભુજી અમને તો પરંપરા વિશે જ ખબર નથી, બરાબર. તો પરંપરા વિશે આપણે જાણીએ કે આ પરંપરા એટલે શું. પરંપરા પદ્મ પુરાણની અંદર 4 પરંપરા આપી છે, બરાબર. સંપ્રદાય વિહિનાયે મંત્રાસ્તે નિષ્ફલા મતાહત કલો ભવિષ્યંતિ ચત્વારઃ સંપ્રદાયિના ચત્વાર સંપ્રદાયિનઃ શ્રી બ્રહ્મ રુદ્ર સનક વૈષ્ણવ ક્ષિતિ પવનઃ. શ્રી બ્રહ્મ, રુદ્ર અને સનક આ 4 પરંપરા સ્વયં ભગવાન દ્વારા આપવામાં આવી. ભગવાન કૃષ્ણ દ્વારા બ્રહ્માજીના હૃદયમાં જ્ઞાન આપવામાં આવ્યું, અને બ્રહ્માજીથી જે યુનિવર્સિટીની શરૂઆત થઈ એને કહેવાય બ્રહ્માજીની પરંપરા. પછી એમાં આગળ મધ્વાચાર્ય આવ્યા એટલે બ્રહ્મ મધ્વ સંપ્રદાય થયો, અને એમાં ભગવાન ચૈતન્ય મહાપ્રભુ આવ્યા એટલે બ્રહ્મ મધ્વ ગૌડીય, અને એમાં મારા ગુરુ મહારાજના ગુરુ મહારાજ એટલે કે મારા દાદા ગુરુ પ્રગટ થયા શ્રી પ્રભુપાદજી, બરાબર.
એટલે બ્રહ્મ મધ્વ ગૌડીય વૈષ્ણવ સંપ્રદાયનો આપણે ભાગ છીએ. ઇસ્કોન છે એ સંપ્રદાયનું નામ નથી. ઇસ્કોન છે ધર્મનું નામ નથી. ઇસ્કોન એક સંસ્થા છે. ઇસ્કોન એક સ્કૂલ છે કે જેમાં તમને ભગવાન કૃષ્ણચંદ્ર વિશેનું જ્ઞાન આપવામાં આવે છે, શાસ્ત્રના આધારિત જ્ઞાન. અને આ ઇસ્કોન છે એ વેદોમાંથી આવેલા 4 ઓથેન્ટિક જે પરંપરામાંનો એક ભાગ છે. ઇસ્કોન કોઈ હમણાં શરૂઆત થયેલી કોઈ સંસ્થા નથી, બરાબર, કોઈ સંપ્રદાય નથી, નવો સંપ્રદાય, નવો પંથ નથી. ભગવાન દ્વારા આપેલી પરંપરાનો એક ભાગ છે ઇસ્કોન, બરાબર. આ તો આખા વિશ્વમાં પ્રચાર કરવો તો એટલે નામ આપ્યું છે ઇસ્કોન. બાકી ઇસ્કોનનું જે સંપ્રદાયનું નામ છે એ બ્રહ્મ મધ્વ ગૌડીય વૈષ્ણવ સંપ્રદાય, બરાબર. તો પેલું બ્રહ્માજીને આપ્યું, બીજું લક્ષ્મીજીના હૃદયમાં આપ્યું. લક્ષ્મીજીથી જે જ્ઞાન આગળ આવ્યું રામાનુજાચાર્ય. રામાનુજાચાર્યનું નામ સાંભળ્યું છે ને? રામાનુજાચાર્ય દ્વારા આગળ પરંપરા આવી રામાનુજ સંપ્રદાય, બરાબર. એમાં રામાનંદ આચાર્ય આવ્યા તો રામાનંદી સંપ્રદાય આવ્યો, બરાબર. પછી ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા રુદ્ર એટલે કે શિવજીના હૃદયમાં જે જ્ઞાન આપ્યું અને એના દ્વારા જે પરંપરા ચાલુ થઈ અને એમાં આગળ આવ્યા વિષ્ણુ સ્વામી, અને વિષ્ણુ સ્વામીની પરંપરામાં આવ્યા શ્રીપાદ વલ્ભાચાર્ય, અને વલ્ભાચાર્ય દ્વારા આપણને પુષ્ટિ માર્ગનો પ્રાપ્ત, બરાબર, જે સંપ્રદાય પ્રાપ્ત થયો છે હવેલી. ગુજરાતમાં તો તમને બધા આપણે બધા એનાથી પરિચિત છીએ હવેલી માર્ગથી, બરાબર. તો એ પણ એક ભગવાન દ્વારા આપેલી સંપ્રદાય છે, ઓથેન્ટિક, બરાબર. અને ચોથું કુમાર, બરાબર. ભગવાને બ્રહ્માજીના 4 પુત્રોના હૃદયમાં જ્ઞાન આપ્યું અને એ 4 પુત્રોએ આગળ એમના પરંપરામાં આવ્યા નિંબાર્ક આચાર્ય. નિંબાર્ક આચાર્ય એટલે ભગવાન શ્રી વિષ્ણુના સુદર્શન ચક્ર અવતાર. એટલે નિંબાર્ક આચાર્યના હૃદયમાં જ્ઞાન આપ્યું. નિંબાર્ક આચાર્યથી જે પરંપરા ચાલુ થઈને નિંબાર્ક પરંપરા અથવા તો કુમાર પરંપરા ઓળખવા. તો હવે તમે ગમે ત્યાંથી સાંભળો, તમારા હૃદયમાં આ પેલા પ્રશ્ન થવો જોઈએ કે પ્રભુજી તમે કઈ પરંપરામાં? શ્રી, રુદ્ર, બરાબર, નિંબાર્ક, કે પછી ક્યાંથી? આ 4 જે છે બ્રહ્મ, રુદ્ર, શ્રી અને કુમાર, આ 4 માંથી તમે કઈ પરંપરાના છો? જો એમ કે મારા કોઈ ગુરુ નથી અને હું કોઈ પરંપરા સાથે જોડાયેલો નથી, તો ભગવાને ચોખ્ખી બીજા શ્લોકમાં ના પાડી, તો મતલબ તમારી પરંપરા ને તૂટી ગઈ છે. અને પરંપરા જયારે તૂટે છે ત્યારે એ જ્ઞાન છે ભેળસેળ વાળું પ્રાપ્ત થાય છે. વ્યક્તિ પોતાના શબ્દ ઉમેરે છે. ધારો કે હું કોઈ પરંપરા સાથે જોડાયો ન હોય અને મેં ખાલી ભગવદ ગીતા વાંચી હોય, તો હું જે નથી કરી શકતો એ વસ્તુનું તમને હું સલાહ આપી શકીશ નહીં. ધારો કે હું ડુંગળી લસણ છોડી શકતો નથી, તો હું તમને સલાહ નહીં આપું. હું એમ કહીશ કે ખાવા જોઈએ, કાંઈ વાંધો નથી, લસણ તો હૃદય માટે બહુ સારું, કારણ કે હું ખાઉં છું, કારણ કે મારી ઉપર કોઈનો હોલ્ડ નથી, કોઈની પકડ નથી. પણ જ્યારે હું પરંપરામાં જોડાઉં છું તો મારે એ શબ્દ બોલવા પડશે જે મને ગુરુવાણી, બરાબર, શાસ્ત્રમાંથી જે મળ્યા છે એ. તો ત્યારે હું નથી કરતો, બરાબર, એનો મતલબ એવો નથી હું તમને સલાહ આપું. મારે એ મુજબ પાલન કરવું પડશે. શાસ્ત્રમાં જે લખ્યું છે હું તમને એટલું જ કહી શકીશ. આ છે પરંપરાનું મહત્વ. એટલે કેટલા લોકો ભગવદ ગીતા વાંચે છે અને પછી એમ કે ના, મંદિરે જવાની જરૂર નથી, તિલક કરવાની જરૂર નથી, કંઠીમાળા પહેરવાની જરૂર નથી, વૈદિક પરિધાનમાં જરૂર નથી. શું કામ? કારણ કે પરંપરા તૂટી ગયેલી છે. જેને પરંપરા આપી ભાઈ કરતા નથી, એટલે નીચે કોઈને સલાહ આપી નથી શકતા, કારણ કે એનો કોઈ ગુરુ જ નથી. ગુરુ શિષ્ય પરંપરામાં 4 પરંપરામાં તમે ગમે ત્યાં જાઓ, સેમ ઉપદેશ તમને મળશે. તુલસી મહારાણીનું મહત્વ સ્કંદ પુરાણની અંદર ભરી ભરીને આપ્યું છે. ગોપી ચંદનનું મહત્વ પદ્મ પુરાણની અંદર, દ્વારકા મહાત્મ્યની અંદર આપ્યું છે, બરાબર. તો શાસ્ત્રની અંદર આપેલી છે આ વસ્તુ. કોઈ એમ કે અમે એને માનતા નથી તો મતલબ, બરાબર, એક નરિયો પાખંડ છે. એટલે આ પરંપરા જાણવી બહુ મહત્વની વસ્તુ છે. મારા ગુરુ મહારાજ હિઝ હોલીનેસ જયપતાકા સ્વામીજી મહારાજ, એમના ગુરુ મહારાજ શીલ પ્રભુપાદજી, અને આ આખી પરંપરા આગળ વધતા વધતા ભગવાન શ્રી ચૈતન્ય મહાપ્રભુ સુધી પહોંચી. ત્યાંથી આગળ વધતા વધતા એમના ગુરુ, એમના ગુરુ, એમના ગુરુ, છેક વેદવ્યાસજી આવ્યા, મધ્વાચાર્ય. મધ્વાચાર્યના ગુરુ વેદવ્યાસ, વેદવ્યાસજીના ગુરુ નારદજી, અને નારદજીના ગુરુ બ્રહ્માજી, અને બ્રહ્માજીના ગુરુ ભગવાન શ્રી કૃષ્ણ. આ સ્વયં બ્રહ્માજી શ્રીમદ ભાગવતમના સ્કંદ બીજાની અંદર 7મો 8મો અધ્યાય તમે વાંચશો, ત્યાં ચર્ચા છે બ્રહ્માજીની પરંપરા જે ચાલુ થઈ છે, બરાબર. તો અહીંયા જે જ્ઞાન પીરસવામાં આવે છે, જ્ઞાન કેવું છે? ઓથેન્ટિક. હવે તમે મને કહો કે બજારની અંદર ભગવદ ગીતા ઘણી બધી પ્રકારની મળે છે, આમાંથી ઓથેન્ટિક ભગવદ ગીતા કઈ? કેટલાય લોકોએ ભગવદ ગીતા લખી છે, કેટલાય રાજકારણીઓએ પણ લખી છે. ભગવદ ગીતા તો મહાત્મા ગાંધીની પણ આવે છે, બરાબર. તો મને કહો કે ઓથેન્ટિક કઈ? ખરેખર કઈ ભગવદ ગીતા વાંચવી જોઈએ જેનાથી જીવન પરિવર્તન થાય, ભગવત પ્રાપ્તિ થાય? કઈ બોલો? ભગવદ ગીતા
યથારૂપ. ભગવદ્ ગીતા યથારૂપ. બરાબર. શું કામ ભગવદ્ ગીતા યથારૂપ? તો કે ગુરુ શિષ્ય પરંપરામાં છે. સૌથી મહત્વની વસ્તુ છે ભગવાન શ્રી કૃષ્ણથી શરૂઆત થતી જે પરંપરા છે એમાં આ ભગવદ્ ગીતા યથારૂપ આવે છે. ભગવાને જેમ ઉપદેશ આપ્યો છે એનો એ જ બેઠે બેઠો ઉપદેશ આની અંદર છે. કોઈ ફેરફાર નથી. આખી ભગવદ્ ગીતા વાંચી, ઘણા બધા એમ કે તમારા પ્રભુપાદે ભગવદ્ ગીતા લખી છે તો બધી જગ્યાએ ભક્તિની ચર્ચા કરી છે એની અંદર. બરાબર. કર્મયોગમાં પણ ભક્તિ, જ્ઞાન યોગમાં પણ ભક્તિ. તો હું એમ કહું કે ભગવદ્ ગીતાનો અલ્ટિમેટ ઉપદેશ શું આપ્યો ભગવાને? છેલ્લે બધા કર્મયોગ, જ્ઞાન યોગ, ધ્યાન યોગ, અષ્ટાંગ યોગ આપીને છેલ્લે ભગવાને શું કીધું? સર્વ ધર્માન પરિત્યજ્ય મામ એકમ શરણમ વ્રજ અહમ ત્વામ સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચ. કે બધા જ ધર્મ છોડો, બરાબર, અને મારા શરણે આવો. આનો મતલબ શું થયું? શરણે જવું એટલે ભક્તિ ને, બરાબર. તો ભગવદ્ ગીતા વાંચીને કોઈ ભક્ત ના બને, વૈષ્ણવ ના બને, તો સમજવાનું કે એના હૃદયમાં ભગવદ્ ગીતાનું જ્ઞાન પ્રગટ થયું નહીં. શ્લોકો તો આવડી ગયા, બધું થયું, પણ પરંપરામાંથી જ્ઞાન ના લેવાના કારણે એના હૃદયમાં ભગવદ્ ગીતાનું જ્ઞાન પ્રાપ્ત થયું નથી. હું તમને એવું નથી કહેતો કે તમે ઇસ્કોનમાં સાંભળવા આવો અને શીખવા આવો. હું એમ કહું તમે રામાનુજ સંપ્રદાયમાં જાઓ, તમે પુષ્ટિ માર્ગની અંદર જાઓ, તમે નિંબાર્ક સંપ્રદાયમાં જાઓ. હું જે બોલું છું એ બધી જગ્યા સેમ રહેવાનું છે. ખાલી જે સમજાવવાની પદ્ધતિમાં થોડું ઉપર નીચે હોઈ શકે છે, પણ શાસ્ત્ર અલ્ટિમેટલી સેમ છે ચારે જગ્યાએ. બરાબર. તો આ મહત્વની વસ્તુ છે, ક્યાંથી આપણે શીખવાનું છે. અને આપણી પરંપરામાં આવા મહાન સડ ગોસ્વામી આચાર્ય આવ્યા કે જેના દ્વારા આખું વૃંદાવન તમારી મારી સામે આજે પ્રગટ થઈને ઊભું છે. એ આમના આશીર્વાદ છે, છ ગોસ્વામીઓના. બરાબર. તો આ ઇતિહાસ છે. હવે બીજી વસ્તુ તમને કહું કે ગીતાને સમજી કોણ શકે? પેલા તો જો પદ્ધતિ તમને ખબર પડી કે પદ્ધતિ શું? તો કે પરંપરામાંથી. તમારે ડોક્ટર બનવું હોય તો તમારે મેડિકલ કોલેજમાં એડમિશન લેવું પડે. બરાબર છે. કોઈ એમ કે ના ના મારો છોકરાએ 12માં એટલા ટકા નથી આવ્યા તો કાંઈ વાંધો નહીં, અમે મેડિકલ કોલેજમાં નહીં મૂકી, ઘરે હું એને ચોપડા લઈ દઈશ MBBS ના, અને મારો છોકરો ઘરે બેઠા બેઠા ડોક્ટરનું ભણી લેશે. ભણી શકે કોઈ ઘરે બેઠા બેઠા? અને ભણે, કદાચ વાંચે ને થોડા ઘણા એમાંથી ચેપ્ટર આવડી પણ જાય, માથાની સારવાર કરતા અને શરદીની કદાચ દવા દેતા આવડી પણ જાય, સરકાર ડિગ્રી આપી દેશે, ડોક્ટર તરીકે પ્રમાણિત કરશે અને લોકો એને સ્વીકાર કરશે? નહીં કરે. શું કામ? પરંપરામાંથી જ્ઞાન નથી લીધું. એવી જ રીતે જ્યારે કોઈ ભગવદ્ ગીતા ઘરે લઈ આવે છે, પણ પરંપરા 4 ઓથેન્ટિક યુનિવર્સિટી શ્રી, બ્રહ્મ, રુદ્ર, કુમાર, આ 4 માંથી જયારે જ્ઞાન પ્રાપ્ત નથી કરતો તો એને પ્રમાણિત કહેવામાં આવતો નથી શાસ્ત્ર મુજબ. બરાબર. એ વ્યાસાસન ઉપર બેસી શકતા નથી. ઓકે. તો હવે આ વાત થઈ ગઈ પદ્ધતિની. હવે આવે છે લાયકાત. શું ભાઈ ભગવદ્ ગીતાને જાણવાની, શીખવાની લાયકાત શું? એન્જિનિયર હોવા જોઈએ, ડોક્ટર હોવા જોઈએ, કે ભાઈ જાજુ ભણેલા હોય એ જ વૈષ્ણવ બની શકે? લાયકાત શું? ત્યારે ભગવાન કે છે સ એવાયમ મયા તેઘ્ય યોગ પ્રોક્ત પુરાતન ભક્તો અસીમે સખા ચેતી રહસ્યમ એતદ ઉત્તમમ. ઉત્તમ જે રહસ્ય છે, ઉત્તમ, બરાબર, એ રહસ્ય તમને ક્યારે મળશે? ભગવાન કહે છે ભક્તો અસીમે સખા ચેતી. અર્જુન, તું મારો મિત્ર છે, તું મને મારો મિત્ર માને છે, મને પોતાનો મિત્ર માને છે, અને અર્જુન તું મારો ભક્ત છે, તને મારા ઉપર સંપૂર્ણ શ્રદ્ધા છે, એટલે હું તને ભગવદ્ ગીતાનું જ્ઞાન આપું છું. અર્જુનના જીવનમાં જ્યારે જ્યારે મુશ્કેલીઓ આવી છે, બરાબર, શ્રીમદ ભાગવતમ ખોલો અને વાંચો તો ખબર પડે. અર્જુન, 5 પાંડવો, કુંતી મહારાણી સતત ભગવાનના શરણે છે. જીવનમાં ગમે એટલી મુશ્કેલી આવી, કુંતી મહારાણીના 5 પૌત્રોના ગળા કાપીને અશ્વત્થામાં લઈ ગયો હતો. અર્જુનના પુત્રના ગળા કાપીને અશ્વત્થામાં લઈ ગયો હતો. અર્જુને ભગવાનને એકવાર પણ પ્રશ્ન નતો કર્યો કે પ્રભુ તમે સાક્ષાત ભગવાન, સાક્ષાત નારાયણ મારી બાજુમાં ઉભા છો અને મારી સાથે આવું થાય? મારો પ્રિય પુત્ર અભિમન્યુનો વધ થયો, તમે તો મારી સાથે છો. સંપૂર્ણ શરણાગતિ. મારા ભગવાન જે કરતા હોય મારા માટે બધું બરાબર છે. સંપૂર્ણ વિશ્વાસ. બરાબર. ભગવાન કહે છે કે એક બાજુ નારાયણ સેના, એક બાજુ નિશસ્ત્ર. બોલ શું જોઈએ છે? બરાબર. ત્યારે અર્જુન કહે છે પ્રભુ તમે, મારે સેના નથી જોઈતી, મારા શસ્ત્ર નથી, તમે હોય મારી બાજુ, બીજું મારે કઈ જોઈતું નથી. દુર્યોધન સેનાને લઈને ગયો. આ છે ભક્ત. ભગવાનના એક એક શબ્દ ઉપર, ભગવદ્ ગીતાના એક એક શબ્દ ઉપર વિશ્વાસ હોવો અને એ શબ્દનું જીવનમાં પાલન થવું, આને કહેવાય ભક્ત. તો જે ભક્ત છે અને જે ભગવાનનો મિત્ર છે, માત્ર એ ભગવદ્ ગીતાને સમજી શકશે. તો સાચા ગુરુ કોને કહેવાય? હવે મને એમ કહો કે બજારની અંદર ઘણા બધા ગુરુ આજકાલ તમને મળી રહ્યા છે. તો ગુરુ એટલે શું અને ગુરુની વ્યાખ્યા શું છે? મને કહો રોશની માતાજી, ગુરુ કોને કહેવાય? હરે કૃષ્ણ પ્રભુજી.
સાચા ગુરુ એ છે કે જે રામ અને કૃષ્ણના ભક્ત હોય અને જે પોતે એમ કહેતા હોય કે હું ભગવાનનો દાસ છું અને તમે મારા શરણે આવશો તો હું તમને ભગવાનના દાસ બનાવીશ, એને સાચા ગુરુ કહેવાય. અને જે ગુરુ શિષ્ય પરંપરામાં આવતા હોય એ સાચા. પરફેક્ટ જવાબ છે, પરફેક્ટ. પોતે વૈષ્ણવ છે, પોતે પરંપરામાં છે અને પોતે આપણને ભગવાન તરફ લઈ જવાનો ઉપદેશ આપે છે. આ સાચા ગુરુ છે. પદ્મ પુરાણની અંદર વ્યાખ્યા આપી છે ગુરુની. ષટકર્મ નિપુણો વિપ્રો મંત્ર તંત્ર વિશારદ અવૈષ્ણવો ગુરુ નશ્યાદ વૈષ્ણવો શપચો ગુરુ. ગુરુ કોને કહેવાય? પદ્મ પુરાણની અંદર વેદવ્યાસજી લખે છે, સમજાવે છે કે ષટકર્મ નિપુણો વિપ્રો, 6 પ્રકારના વૈદિક જે કર્મકાંડ છે એની અંદર નિપુણ વિપ્ર એટલે કેમ? બ્રાહ્મણ. વિપ્ર એટલે બ્રાહ્મણ, એક્સપર્ટ નિપુણ બ્રાહ્મણ હોય, બરાબર. પણ જો એ વૈષ્ણવ ના હોય, અવૈષ્ણવો એ વૈષ્ણવ ના હોય તો ગુરુ ન સ્યાદ, એ ગુરુ નથી બની શકતો. સ્વપચો વૈષ્ણવો ગુરુ. પણ કોઈ ચાંડાલ પરિવારમાં પણ જન્મ્યો હોય, શુદ્ર પરિવારમાં પણ જન્મ્યો હોય, પણ એ પોતાના ભગવાનનું નામ જપ કરીને, તપશ્ચર્યા કરીને અને એ વૈષ્ણવ બની જાય ભગવાનનો, તો એ ગુરુ બનવા માટેનો લાયક છે. આ ભગવાનના પોતાના શબ્દ છે, બરાબર. પદ્મ પુરાણ. આના સિવાય કેટલા બધી જગ્યાએ રેફરન્સ મળે. તો સાચા ગુરુ કોને કહેવાય? જે પરંપરા સાથે જોડાયેલા હોય. પરંપરામાં નથી એ સાચા ગુરુ નથી. એટલે આપણે ત્યાં ફસાઈ જઈએ છીએ, બરાબર. આપણે કેટલાય ગુરુ ને બાબા ભારતની અંદર થાય છે, બરાબર, અને પછી જેલના સળિયાની પાછળ હોય છે, કારણ કે પરંપરામાં નથી એટલે ઉપર કોઈનું હોલ્ડ નથી, કોઈની પકડ નથી, બરાબર. હવે અર્જુન ભગવાને પ્રશ્ન પૂછે છે, પ્રભુ આવું તો કેવી રીતના બને? તમારા ને મારા મનમાં પણ આ પ્રશ્ન થાય. જ્યારે પહેલી વાર આ ક્લાસ આપણે સાંભળીએ ને ત્યારે તમને મને પ્રશ્ન થાય કે અત્યાર સુધી બાપ દાદાઓએ જ્ઞાન આપ્યું હતું, બધા કથાકારોએ જ કીધું હતું, કૃષ્ણ તો દ્વાપર યુગમાં આવ્યા, નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી. બરાબર. ક્યારે? તો કે દ્વાપર યુગમાં. એની પહેલા કૃષ્ણ હતા? તો કે ના. આવું જ કીધું આપણને બધાએ. એટલે અર્જુન ભગવાનને પૂછે છે, જો 4થા શ્લોકની અંદર, કે પ્રભુ એવું કેમ બને કે વિવસ્વાન તો તમારા જન્મથી શ્રેષ્ઠ, મતલબ જ્યેષ્ઠ, મોટા, તમારો જન્મ દ્વાપરમાં થયો, વિવસ્વાન દેવ તો બહુ વર્ષો પહેલા થયા, હજારો વર્ષ પહેલા. હું કેવી રીતના સમજી શકું તમે એને આ જ્ઞાન આપવા ગયા હતા? અઘરું છે ને, બરાબર. આવો પ્રશ્ન તમારા મનમાં, મારા મનમાં થાય. હજી હું તમને એમ કહું કે જેટલા પણ અવતારો છે એ બધા કૃષ્ણમાંથી આવે તો હું એમ કહું કે ભગવાનના કલ્કી અવતાર હોય, ભગવાનના નરસિંહ અવતાર હોય, બુદ્ધ અવતાર હોય, મત્સ્ય અવતાર હોય, કુર્મ અવતાર હોય, વરાહ અવતાર હોય, આ બધા અવતારો કોના છે? તો બધાને પૂછ્યું તેમ કે ભગવાન વિષ્ણુના અવતાર છે, બરાબર ને. આપણે આજ જોયું છે ને ભાઈ વિષ્ણુના 10 અવતાર, પણ આપણે ક્યારે ભાગવતમ ખોલ્યું નથી, સ્કંદ પેલો ક્યારે વાંચ્યો નથી, બરાબર. અને આપણે આચાર્ય પરંપરામાંથી ભાગવતમ સમજ્યા નહીં ત્યારે આપણને ખબર પડતી નથી. જો એ વાંચીએ તો ખબર પડી જાય કે બધા જ અવતારોના અલ્ટિમેટ અવતારી છે કૃષ્ણ છે. શ્રીમદ ભાગવતમ સ્કંદ પહેલો અધ્યાય 3 શ્લોક નંબર 28 ભગવાન કહે છે, એતે ચાંચકલા પુંસ કૃષ્ણ તું ભગવાન સ્વયં. ભગવાનની વ્યાખ્યા 2 દિવસ પહેલા આશીષ પ્રભુ પૂછતા હતા. ભગવાનની વ્યાખ્યા પરફેક્ટલી શ્રીમદ ભાગવતમ 1.3.28 માં આપી છે. ભગવાન કોને કહેવાય? વિસ્તાર કોને કહેવાય? અવતાર કોને કહેવાય? વિભૂતિ કોને કહેવાય? આ બધી ચર્ચા ભાગવતમની અંદર છે, બરાબર. તો અર્જુનનો જે પ્રશ્ન છે ખરેખર અર્જુનનો નથી, આપણો પ્રશ્ન છે. અર્જુન કહે છે, પ્રભુ આપણે તો બે મામા ફૂઈના ભાઈઓ, તમે મારે ત્યાં વેકેશન કરવા આવતા, હું તમારે ત્યાં વેકેશન કરવા આવતો, હું તમને નાનપણથી ઓળખું છું. તમે કેદી વિવસ્વાનને જ્ઞાન આપવા ગયા હતા? બોલો. મનુ મહારાજને, ઈશ્વાકુ મહારાજ, રામચંદ્રજીના પરદાદા, તમે એને કેદી જ્ઞાન આપવા ગયા હતા? બોલો. ત્યારે ભગવાન એને જવાબ આપશે, પણ એની પહેલા એ સમજવા માટે આપણે કાલને સમજવું પડે. કાલ એટલે સમય. કારણ કે આપણે બહુમાં બહુ વિચારીએ તો આપણા જે શરીર મળ્યું છે ત્યારથી 100, 200, 500 વર્ષ, અને બહુમાં બહુ તો આપણને ભણાવ્યું છે સ્કૂલ કોલેજોમાં, ત્યારથી આપણે થોડું ઘણું વિચારી શકીએ છીએ. એનાથી વધારે આપણે વિચારી શકતા નથી. પણ સમય શાશ્વત છે, સમય શાશ્વત છે. હવે ગીતા કેટલા વર્ષ પહેલા બોલવામાં આવી છે એનો જવાબ તમે ચેટ બોક્સમાં લખો. નવા પાર્ટિસિપન્ટને જેટલી ખબર હોય એટલો લખો, જૂના પાર્ટિસિપન્ટને જેટલી ખબર હોય એટલો લખો, બરાબર. ચેટ બોક્સમાં ટાઈપ કરો કે ભગવદ્ ગીતા કૃષ્ણ દ્વારા કેટલા વર્ષ પહેલા બોલવામાં આવી. હવે હું તમને લઈ જાઉં છું સમયને સમજાવવા માટે, કાલ. કારણ કે આપણે પહેલા દિવસો જોયું હતું ભગવાન, જીવ, પ્રકૃતિ, કાલ અને કર્મ. ભગવાન વિશે આપણે જાણી લીધું, બરાબર. જીવ વિશે પણ આપણે જાણી લીધું, કર્મ વિશે પણ આપણે જાણી લીધું. કાલ અને પ્રકૃતિ બે વિષય ઉપર હજી ચર્ચા બાકી છે. કાલ એટલે અહીંયા ચર્ચા
તો હવે કાળને સમજવું હોય, સમયને સમજવો હોય, નાના બાળકને તમારે 1 કિલોમીટર કેટલું થાય એ શીખડાવવું હોય ને, તો પેલા તમારે એને એ શીખડાવવું પડે કે ભાઈ આને 1 ફૂટ કહેવાય, 1 ફૂટની અંદર આને 1 ઇંચ કહેવાય, આને 2 ઇંચ કહેવાય, આને 1 સેન્ટીમીટર કહેવાય. તો એમ જેનું વિશાળ આયુષ્ય છે એનું ઉદાહરણ લઈ આપણે કાલને સમજવાની કોશિશ કરીએ. તો આ જગતના પ્રથમ જીવાત્મા કોણ? જગતના પ્રથમ જીવાત્મા, આ જગતમાં પહેલા કોઈ વ્યક્તિ પ્રગટ થયા હોય તો કોણ? બ્રહ્માજી. બ્રહ્માજી. આ જગતમાં બ્રહ્માજીથી મોટું આયુષ્ય કોઈનું નથી, દેવી દેવતાઓનો પણ નથી. બરાબર. આ જગતમાં સૌથી બ્રહ્માજીનું આયુષ્ય કેટલું છે ખબર છે? જો 4 યુગ. આપણે કયા યુગમાં છીએ? કળિયુગમાં. કળિયુગની અવધિ કેટલી છે ખબર છે? ઘણા બધા એમ કે ઘોર કળિયુગ આવી ગયો, ઘોર કળિયુગ. હજી કળિયુગના 5000 વર્ષ ગયા છે. કેટલા? 5152. કળિયુગની ટોટલ અવધિ છે 4,32,000 વર્ષ. તો હજી 4,27,000 વર્ષનો કળિયુગ બાકી છે. વિચાર કરો કેવો સમય આવશે આગળ જતા. બરાબર, નીકળી જાઓ માળા કરીને. 4,27,000 વર્ષનો કળિયુગ બાકી છે, ત્યારે ભગવાન કલ્કી આવવાના છે. ઘણા બધા અત્યારે એમ કે છે હમણાં કલ્કી આવવાના છે, હમણાં. ના, 4,27,000 વર્ષ પછી કલ્કી આવશે. કળિયુગનું વર્ણન શ્રીમદ ભાગવતમમાં છે, 11મો કેન્ટો 12મો કેન્ટોમાં, બેયમાં. બરાબર. તો કળિયુગ 4,32,000 વર્ષ, દ્વાપર એના ડબલ 864, ત્રેતા કળિયુગના 3 ગણા 12,96,000 વર્ષનો ત્રેતાયુગ છે, અને સતયુગ 17,28,000 વર્ષ. હવે ભગવાને એમ કીધું કે અર્જુન, મેં આ જ્ઞાન વિવસ્વાનને આપ્યું, અને વિવસ્વાને આ જ્ઞાન કોને આપ્યું? મનુ મહારાજને. અને મનુ મહારાજે ઈક્ષ્વાકુ મહારાજને આપ્યું. ઈક્ષ્વાકુ મહારાજ કયા યુગમાં થયા છે? ત્રેતાયુગમાં. રામચંદ્રજીના પૂર્વજ છે ને, બરાબર. તો ત્રેતામાં થયા. ત્રેતાની શરૂઆતથી આપણે ગણતરી કરીએ, કારણ કે મનુ મહારાજને પણ આપ્યું છે. આપણે સતયુગથી નથી ગણતરી કરતા. આમ તો બ્રહ્માજીના પુત્ર મનુ મહારાજ તરીકે ગણીએ તો સતયુગથી ગણતરી કરવી પડે, પણ આપણે ત્રેતાની શરૂઆતથી ગણતરી કરીએ ને, તો પણ ત્રેતાના 12,96,000 વર્ષ અને દ્વાપરના 8,64,000 વર્ષ, આ બેનો સરવાળો મારો તો 20 લાખ વર્ષ થાય. કેટલા? 20 લાખ વર્ષથી ભગવદ્ ગીતા આ પૃથ્વી ઉપર છે માનવ સમાજ પાસે. 20 લાખ વર્ષથી ભગવદ્ ગીતા આ માનવ સમાજ પાસે છે. ત્રેતા યુગમાં પણ હતી, સતયુગમાં પણ હતી, અને દ્વાપર યુગમાં પણ હતી. દ્વાપર યુગના અંતે પરંપરા નાશ પામી. ભગવાને ફરીથી અર્જુનને આપી. અર્જુન દ્વારા સંજયે સાંભળી. બરાબર. અર્જુન દ્વારા વેદવ્યાસજીએ સાંભળી, અને વેદવ્યાસજીથી ફરીથી પરંપરા ચાલુ થઈ. વેદવ્યાસજી એના જે શિષ્ય છે, બરાબર, એને જ્ઞાન આપ્યું. તો ફરીથી આ પરંપરા નવી ચાલુ થઈ, જેમાંની આ 4 પરંપરાનો આપણે એક ભાગ છીએ. તો આ આદિ અને અનાદિ પરંપરાનો આપણે ભાગ છીએ. ઇસ્કોન, બ્રહ્મ, મધ્વ, ગૌડીય, વૈષ્ણવ સંપ્રદાય. હમણાંથી શરૂઆત થયેલી કોઈ પરંપરા નથી. તો આ થઈ ગયા 4 યુગ. 4 યુગને એક સાથે કેવું હોય તો એને એક દિવ્ય યુગ કહેવાય. 4 યુગનો સરવાળો 43,20,000 વર્ષ થાય. અને આવા 71 દિવ્ય યુગ થાય ને, એ મનુ મહારાજનું આયુષ્ય છે. મતલબ મનુ મહારાજના એક આયુષ્યમાં 71 વખત સતયુગ, 71 વખત ત્રેતા, 71 વખત દ્વાપર ને 71 વખત કલયુગ આવે. આનો મતલબ એવો થયો કે મનુ મહારાજના જીવનમાં 71 વખત રામચંદ્રજી પ્રગટ થાય અને રામાયણની રચના થાય. તુલસીદાસજી આવે, રામાયણ રામચરિતમાનસ લખે 71 વખત. વાલ્મીકીજી આવે. સતયુગની અંદર 71 વખત મનુ મહારાજ જોવે છે કે ભગવાન નરસિંહદેવ આવ્યા. 71 વખત આ થાય. મનુ મહારાજ આટલું જોઈ શકે છે. આનું આયુષ્ય મનુ મહારાજનું આટલું છે. 71 દિવ્ય યુગ. અને આવા 71 દિવ્ય યુગ, બરાબર, એ ખાલી એક જ મનુ મહારાજનું આયુષ્ય છે. પણ આવા 14 મનુ ભેગા થાય ને, ત્યારે બ્રહ્માજીનો ખાલી 1 દિવસ થાય છે. 14 મનુ. તો 14 મનુ અને એને ગુણ્યા 71 કરો ને, એટલી વખત બ્રહ્માજીના એક દિવસની અંદર સતયુગ, ત્રેતા, દ્વાપર અને કલયુગનું પરિવર્તન થાય. તમે કેલ્ક્યુલેટર મારો, કેટલા થાય? 14 ગુણ્યા 71 એટલે 1817. 1817 વખત બ્રહ્માજીના એક દિવસમાં પ્રભુ રામચંદ્રજી આવે. 1000 વખત, 1817 વાર. આ બ્રહ્માજીનો ખાલી એક જ દિવસ છે, અને આવું બ્રહ્માજી જીવે છે 36,000 કલ્પ. 36,000 કલ્પ. આપણી વિચાર શક્તિની બહારની વાતો છે. વૈજ્ઞાનિક ધીમે ધીમે આ બાજુ જઈ રહ્યા છે. બ્લેક હોલ થિયરી અત્યારના સાયન્સની અંદર છે. બરાબર. આપણું અને બ્રહ્માજીના આયુષ્ય વચ્ચે, સમય વચ્ચે ખૂબ તફાવત છે. જેમ કે બ્રહ્માજીના, બરાબર, આપણું અહીંયા 1 લાખ વર્ષ વીતે, તો બ્રહ્માજીનો માત્ર કેટલો સમય જાય? બ્રહ્માજીની ખાલી 1 સેકન્ડ. બ્રહ્માજીના 864 કરોડ વર્ષ પૂરા થાય ત્યારે આ પૃથ્વી ઉપર, બરાબર,
આપણા 864 કરોડ વર્ષ પૂરા થાય તો બ્રહ્માજીનું ખાલી એક દિવસ પૂરો થાય. બ્રહ્માજીની 24 કલાક જ થાય. મતલબ પૃથ્વી ઉપર 432 કરોડ વર્ષ પૂરા થાય ને ત્યારે બ્રહ્માજીની સવારથી લઈને સાંજ થાય અને પછી મિની પ્રલય થાય. મિની પ્રલય, મહાપ્રલય તમે લોકો લેવલ 2 માં આવશો, 8મા અધ્યાયમાં આપણે સમજાવશું. તો આ બ્રહ્માજીનું આયુષ્ય છે, આપણે એવું લાગે અસીમિત છે, પણ બ્રહ્માજીનું પણ મૃત્યુ છે. સ્વયં બ્રહ્માજી બ્રહ્મ સંહિતામાં લખે છે બ્રહ્માજીનું પણ મૃત્યુ છે. અને બ્રહ્મ વિમોહન લીલા, આ જે શ્લોકનો રેફરન્સ તમને જે સમજાવ્યો ને એ મહાભારતમાંથી લીધો છે, શાંતિ પર્વમાંથી, કે ભગવદ્ ગીતા 20 લાખ વર્ષથી. અને જો વિવસ્વાનજીની ગણતરી કરીએ બરાબર તો 12 કરોડ વર્ષથી ભગવદ્ ગીતા વિવસ્વાનજી પાસે છે બરાબર. એ પણ શાસ્ત્રના રેફરન્સ સાથે. સમજવું બહુ મુશ્કેલ છે બરાબર. ઘણી વખત મોટા મોટા મહાત્માઓ પણ મોહિત થઈ જાય. સ્વયં બ્રહ્માજી, એક વખત હનુમાનજી પણ મોહિત થયા. હનુમાનજી એક વખત રામચંદ્રજી પાસે આવ્યા અને રામચંદ્રજી કહે છે હનુમાનજીને કે હનુમાનજી તમે મારી કથા વાંચો, સાંભળો. હનુમાનજી કે પ્રભુ હું તો તમારી સેવા સતત કરું છું, તમે મને કેમ આ નવી સેવા આપો છો? તો કે ના, સાંભળો તમે કથા. કોની પાસેથી સાંભળો? તો ત્યારે રામચંદ્રજી કહે છે એક કામ કરો, તમે નીલગિરી પર્વત ઉપર જાઓ અને ત્યાં કાક ભૂસુંડીને મળો બરાબર. મારા ભક્ત છે અને કાક ભૂસુંડી તમને રામાયણ કહેશે. હનુમાનજી મહારાજ ગયા નીલગિરી પર્વત ઉપર હિમાલય અને કાક ભૂસુંડીજી સામે બેઠા અને ત્યાં રામાયણ ચાલતી હતી એટલે શાંતિથી સાંભળતા હતા. અને કાક ભૂસુંડી રામાયણમાં એમ કહેતા હતા કે એક વિશાળ હનુમાનજી આવ્યા અને એક પગ એને ભારત વર્ષ ઉપર મૂક્યો અને બીજો પગ શ્રીલંકા ઉપર મૂક્યો અને ત્યાં જઈને ફૂંક માર્યું અને લંકાના કુડચા ઉડી ગયા, બધા રાક્ષસોનો નાશ કર્યો. આવી રીતના હનુમાનજીએ બધા રાક્ષસોનો નાશ કરીને પાછા આવ્યા બરાબર. અને હનુમાનજી વિચારે કે ભાઈ હનુમાનજી તો હું જ છું અને આ એમ કે છે એક પગ અહીંયા મૂક્યો ને બીજો પગ લંકામાં. મારે તો બહુ મહેનત થઈ હતી, મંદરાચલ પર્વત ઉપરથી ઠેકડો માર્યો, ન્યા ગયો અને વચ્ચે તો કેટલી બધા રાક્ષસો આવ્યા, કેટલું બધું ઉડવું પડ્યું બરાબર. હું તો મારી વિદ્યા ભૂલી ગયો તો ઉડવાની. જામવંતજી ને બધા મને યાદ દેવડે કે હું તો ઉડી શકું છું. બધી માથાકૂટ થઈ. અને અહીંયા કાકભૂષણજી એમ કે છે કે ભાઈ એક પગ અહીંયા બીજો પગ ન્યા, બરાબર ફેસલો. આ વાત બહુ હજમ ના થઈ હનુમાનજી કે. હનુમાનજી પાછા આવ્યા, મોઢું ઉતરી ગયું, રામચંદ્રજી સામે ઉભા છે. રામચંદ્રજી કે શું થયું હનુમાનજી? તો પ્રભુ તમે કહેતા હતા કથા સાંભળવાનું, હું ગયો તો પણ બહુ મજા ના આવી. કે કાકભૂષણજી એમ કહેતા હતા કે ભાઈ હનુમાનજી આવ્યા ને એક પગ અહીંયા બીજો પગ ન્યા કે અને પૂરું કરી નાખ્યું લંકાનું. કે પ્રભુ આપણે સાથે હતા, તમને ખબર છે ને આપણે કેટલી મહેનત થઈ હતી, આપણે રામ સેતુ બનાવ્યો હતો. એટલે રામચંદ્રજીને ખબર પડી ગઈ કે હનુમાનજી પોતે પણ મોહિત થયા છે અત્યારે. એ પણ કાલને સમજવામાં અહીંયા મોહિત થયા છે. ત્યારે રામચંદ્રજી પોતાની વીંટી કાઢીને હનુમાનજીને આપે છે. કાલિયો જેવી વીંટી પકડવા જાય છે તો વીંટી હવામાં ઉડે છે. હનુમાનજી પાછળ, કારણ કે ભગવાનની વીંટી છે, નીચે પડવા ના દેવી જોઈએ. અને હનુમાનજી તો ઉડી શકતા હતા. વીંટી આગળ, હનુમાનજી પાછળ. વીંટી ઉડતી ઉડતી એક ગુફામાં જાય છે. હનુમાનજી પણ ગુફામાં પ્રવેશ કરે છે. અને જેવા હનુમાનજી ગુફામાં પ્રવેશ કરે છે તે મોટો એક વાનર ઉભો છે, વિશાળ કાય બરાબર. હનુમાનજી કે ઉભા રહો. ક્યાં જાવ? હનુમાનજીની સામે નાના મચ્છર જેવા લાગે છે. ખાલી ઉભા રહો. કે ક્યાં જાવ છો? અંદર કે વીંટી છે મારી લેવા જવું છે. અંદર કે અમારા મહારાજ સ્વામી કે હનુમાનજી મહારાજ સુતા છે કે તમને અંદર એન્ટ્રી ના મળે. શું હનુમાનજી મહારાજ કે અંદર સુતા છે? હું પોતે જ હનુમાન છું. કે બધું વાત છે કે તમે શાંતિ રાખો. કે થોડી વાર ઉભા રહો. કે હમણાં અમારા સ્વામી ઉઠે પછી એન્ટ્રી આપું. અને હનુમાનજી તો ગયા તોય અંદર. અને જેવા હનુમાનજી અંદર ગયા વીંટીની પાછળ પાછળ ત્યાં અવાજ આવ્યો ધબ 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 ધબ. અને જોયું તો વિશાળ કાય હનુમાનજી મહારાજની સામે ઉપસ્થિત છે. ત્યારે હનુમાનજી મહારાજ બે હાથ જોડીને ઉભા રહે છે. તમે કોણ? ત્યારે ઓલા વિશાળ કાય હનુમાનજી છે અને કે છે તમે ગયા તા કાકભૂષણજી પાસે? તો કે હા. એને એવું કીધું હતું કે એક પગ અહીંયા બીજો પગ ન્યા? કે હા. એ કે હું છું. મતલબ કેટલી વખત ત્રેતા, કેટલી વખત દ્વાપર, આવી રીતના યુગ પરિવર્તન થયું છે. અને બધા યુગમાં કલ્પભેદથી અલગ અલગ લીલાઓ થઈ છે. દરેક વખતે જરૂરી નથી કે હનુમાનજી મહારાજને ઉડીને જ જવું પડે. દરેક વખતે દરેક યુગમાં સમયની માંગ પ્રમાણે ભગવાન અલગ અલગ લીલાઓ કરે છે. આ છે સમય. આવી જ એક બ્રહ્મ વિમોહન લીલા પણ છે. ક્યારેક આપણને સમય મળશે તો લઈશું. પણ સમય છે શાશ્વત છે. શું કામ આ જાણવું પડે? તો કે સાચી જગ્યાએ આપણે ચેતના લગાડીએ ને એટલે. ખાલી આપણે એવું વિચારીએ કે આ જીવન પૂરતું છે, બીજું કઈ વિચારવાની જરૂર નથી. ભાઈ ખાઈ પીવો મજા કરો. કોને ખબર મર્યા પછી બીજું જીવન મળે કે ના મળે? મજા કરો, મજા. સ્વર્ગ ને નરક બધું અહીંયા જ છે. ભગવદ્ ગીતા વાંચો. જાતસ્ય હિ ધ્રુવ મૃત્યુ ધ્રુવમ જન્મ મૃત્યસ્ય ચ. જેનો જન્મ છે એનું મૃત્યુ કન્ફર્મ છે અને જેનું મૃત્યુ છે એનો પુનર્જન્મ કન્ફર્મ છે. એટલે બિલકુલ ના વિચારવું કે આ પૂરું થઈ ગયું તો પૂરું. ઘણા બધા આ જીવનથી ખૂબ કંટાળી દે તો સુસાઇડ કરી લે. સુસાઇડ કરવાથી પૂરું થઈ જશે? ના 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 ના. જાતસ્ય હિ ધ્રુવ મૃત્યુ ધ્રુવમ જન્મ મૃત્યસ્ય ચ. પાછો જન્મ.
અને હવે સુસાઇડ કર્યું છે તો પ્રેત યોની. પદ્મપુરાણના સૃષ્ટિખંડમાં ઉલ્લેખ છે. બરાબર. તો એટલા માટે આપણે સમયને જાણવો પડશે, જેથી આપણે આપણા સમયનું યોગ્ય જગ્યાએ ઇન્વેસ્ટમેન્ટ કરીશું. હવે ભગવાન અર્જુનને જવાબ આપે છે. બરાબર. શ્રી ભગવાન ઉવાચ અર્જુન બહુની મે વ્યતીતાની જન્માની તવ ચા અર્જુન. અર્જુન, તારા ને મારા અનેક જન્મ થઈ ચુક્યા છે. હું બધાને યાદ રાખી શકું, પણ તું યાદ નથી રાખી શકતો, કારણ કે હું ભગવાન છું અને તું જીવ છે. મને તો એ પણ યાદ છે અર્જુન કે આપણે નર નારાયણ તરીકે પણ આગળ આવી ગયા છે. તું પણ મારી સાથે આવ્યો હતો, ત્યારે તું નર હતો અને હું નારાયણ હતો. તને યાદ નથી? મને યાદ છે. કારણ કે ભગવાનને કંઈ ભૂલાતું નથી. શું કામ? કારણ કે ભગવાનનું શરીર આપણા જેવું નથી. આપણો આ પંચમહાભૂતનો કોથરો, આમાંથી પ્રાણ નીકળી જાય એટલે આને બાળીને ફેંકી દે છે, હળગાવી નાખે છે અથવા દાટી દે છે. બરાબર. નવું શરીર મળે છે એટલે આપણને બધું ભૂલાય છે. ત્યારે ભગવાનનું શરીર બદલાતું નથી. ભગવાનના શરીરનો નાશ થતો નથી. બરાબર. એટલે ભગવાન કહે છે કે હું ભગવાન છું, તું જીવ છો. આ તફાવત છે, તું ભૂલી ગયો છો. અને આ જ વસ્તુ બ્રહ્માજી બ્રહ્મ સંહિતામાં લખે છે. શું કહે છે બ્રહ્મ સંહિતામાં બ્રહ્માજી? બરાબર. અદ્વૈતમ અચ્યુતમ અનાદિમ અનંત રૂપમ આદ્યમ પુરાણમ પુરુષમ નવ યૌવનમ ચ વેદેષુ દુર્લભમ અદુર્લભમ આત્મભક્તો ગોવિંદમાદિ પુરુષમ તમહમ ભજામી. ભગવાન કેવા છે? બ્રહ્માજી પોતે લખે છે. આદ્ય, સૌથી પહેલા હતા. પુરાણ, સૌથી જૂના, એની પહેલા કોઈ નહોતું, છતાં કેવા છે? નવયૌવનમ ચ. તમે કોઈ દિવસ કૃષ્ણચંદ્રજીનો એવો ફોટો જોયો છે જેમાં મૂછું આવી ગયો, ઉપર સફેદ વાળ થઈ ગયા હોય અને ભગવાન કૃષ્ણ ગઈઢા હોય એવો ફોટો? ભગવાન રામચંદ્રજી ઘરડા થઈ ગયા હોય એવો ફોટો છે કોઈ પાસે? લઈને આવો. એડિટેડ કરેલા ના હોય તો. બાકી ઓરિજિનલ જે સંતો મહંતો આપેલા જે ફોટા છે, પિક્ચર્સ, એ ઓરિજિનલીમાં ભગવાન કોઈ દિવસ વૃદ્ધ થયા નથી. ભગવાન એક આયુષ્યનો પણ નિર્દેશ છે. ભગવાન આનાથી મોટા ક્યારે થતા જ નથી એકદમ. કારણ કે ભગવાનનું શરીર આપણા જેવું નથી. એ ગોવિંદ છે, શાશ્વત છે, અજાત છે. તો ભગવાન કેવી રીતના આવે છે, હવે અમારે એ જાણવું છે. આટલું બધું આપણે જોયું કે કૃષ્ણ પેલા પણ હતા. હજી શાસ્ત્રમાં આને ખૂબ પ્રમાણ મળે છે, ખૂબ જ પ્રમાણ મળે છે. ભગવાન ઉપદેશ આપવા ગયા હતા, ઇવન બરાબર ધ્રુવ મહારાજને હોય, બરાબર. અને પ્રહલાદ મહારાજની પ્રાર્થનાઓમાં પણ કૃષ્ણચંદ્રજીએ પ્રહલાદ મહારાજને પણ દર્શન આપ્યા છે. તો પ્રહલાદ મહારાજ તો સતયુગમાં થઈ ગયા છે. કૃષ્ણચંદ્ર દ્વાપરમાં હોય તો કેવી રીતના દર્શન આપવા ગયા હતા પ્રહલાદ મહારાજને? ધ્રુવ મહારાજને નારદજીએ મંત્ર આપ્યો તો ઓમ નમો ભગવતે વાસુદેવાય, દ્વાદશી મંત્ર. ઓમ નમો ભગવતે વાસુદેવ. વાસુદેવ તો કૃષ્ણનું નામ છે. કૃષ્ણ તો દ્વાપરમાં આવ્યા. ધ્રુવ મહારાજની કથા તો સતયુગ વાળી કથા છે. તો પછી નારદજીએ કૃષ્ણનો મંત્ર સતયુગમાં કેવી રીતના આપ્યો? કૃષ્ણ આવ્યા જ નથી તો. મતલબ ભગવાન કેવા છે? 6થા શ્લોકમાં હવે ભગવાન કહે છે અજો અપી સનવે આત્મા. ભગવાનનો કોઈ જન્મ હોતો નથી, અજન્મા. મારો દિવ્ય દેહ, મેં તમને કીધું એમ કે એનો દેહનો કોઈ દી નાશ થતો નથી. તમે કૃષ્ણચંદ્રજીનો અગ્નિ સંસ્કાર થયો હોય એવી કોઈ જગ્યા જોઈ છે? તીર લાગ્યું એ જગ્યા છે ભાલકા તીર. તીર લાગ્યું હતું. અગ્નિ સંસ્કાર નથી, ત્યાં કોઈ સમાધિ નથી. રામચંદ્રજીની સમાધિ, રામચંદ્રજીનો અગ્નિ સંસ્કાર વિશે કોઈ ઉલ્લેખ વાલ્મીકીજીએ રામચરિતમાનસમાં ક્યાંય નથી ને, તુલસીદાસજીએ નથી. ભગવાનનો દેહ દિવ્ય છે. ભગવાન એ જ દેહ સાથે પોતાના ભગવતધામ પાછા જાય છે. આ ઉલ્લેખ ભાગવતમમાં છે. તો દિવ્ય દેહ નાશ નથી પામતો. પ્રકૃતિ સ્વામધિષ્ઠાય સંભવામી આત્મમાયયા. હવે ભગવાન કહે છે હું પ્રગટ થાઉં છું. ભગવાનનો જન્મ નથી. ભગવાન આપણી જેમ નથી આવતા. ભગવાન પોતે નક્કી કરીને આવે છે ક્યાં જન્મ લેવો, કોણ માતા પિતા છે, કઈ જગ્યા છે, કયું લોકેશન છે, બધું જ ભગવાન પોતે નક્કી કરીને આવે છે. અને ભગવાન જ્યારે જ્યારે પ્રગટ થાય છે, શાસ્ત્રની અંદર એનો ઉલ્લેખ આવે છે. બરાબર. ભગવાન બુદ્ધ 2500 વર્ષ પહેલા આવ્યા હતા, પણ એનો ઉલ્લેખ 5000 વર્ષ પહેલા ભાગવતમની અંદર ને ભવિષ્ય પુરાણમાં છે. કલ્કી અવતાર હજી આવ્યા નથી. ક્યારે આવશે, કોના ઘરે આવશે, શું સરનેમ લઈને આવશે અને એનો યોજના શું હશે, એનો ઉલ્લેખ આજે પણ ભવિષ્ય પુરાણ અને ભાગવતની અંદર બેયમાં છે. આને ભગવાન કહેવાય. આજકાલ લોકો પોતાના મનગણત જે ગુરુ હોય, આચાર્ય હોય, એને ભગવાન બનાવવા માટે લાગેલા છે કે આ ભગવાન છે, આ પૂર્ણ પુરુષોત્તમ છે. ક્યાં ઉલ્લેખ, રેફરન્સ 24 અવતારના નામમાં નામ ક્યાં છે? ભાગવતમની અંદર વેદવ્યાસજી આપ્યું છે કોઈ નામ? નથી આપ્યું ને, તો ભગવાન નથી. ભગવાનના નામ, ભગવાનની યોજના સહિત બધું આપેલું છે. બરાબર. તો ભગવાન કેવી રીતના આવે છે? પોતાની માયા દ્વારા, શક્તિ દ્વારા પોતે આવે છે, નક્કી કરે છે. આપણે નથી આવી શકતા ભાઈ. આપણે આવી શકતા હોય તો હેરાન થતા હોય. આપણે ક્યાં જન્મ લઈએ?
મુકેશભાઈ ત્યાં જન્મ લઈને મુકેશભાઈ અંબાણી ત્યાં, હે અહીંયા કોણ હેરાન થાય, રોજ કમાવા જવું, નોકરીએ જવું, બરાબર. આપણે નથી આવી શકતા. આપણને કર્મ દ્વારા, માયા દ્વારા ધક્કો મારવામાં આવે છે. ભગવાન માયા દ્વારા નથી આવતા. ભગવાનને ધક્કો મારવા નથી આવતો. ભગવાન વાલ્મીકીજી પહેલા આવે છે, વાલ્મીકીજીને જ્ઞાન આપે છે, વાલ્મીકીજી રામાયણ લખે છે, ભગવાન પ્રગટ થાય છે, બરાબર. ભગવાન પોતાની માયા શક્તિથી આવે છે. જયારે દેવકીજી વસુદેવજીને ઘેર ભગવાન પ્રગટ થયા ને એની પહેલા પણ એને ચતુર્ભુજ નારાયણ સ્વરૂપે કૃષ્ણએ દર્શન આપ્યા હતા. પછી આવ્યા હતા, પછી એ વસુદેવજીના મનમાં ગયા અને દેવકીજીના ગર્ભમાં ગયા. આપણા જેવો જન્મ નથી. ભાગવત ખોલો, કૃષ્ણનો જન્મ, રામચંદ્રજીનો જન્મ, તમારા મારા જેવો જન્મ નથી થયો, બરાબર. તો ભગવાન ક્યારે આવે છે? યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ અધર્મ. જ્યારે અધર્મનું વર્ચસ્વ જામે છે ને ભગવાન કે હું ત્યારે આવું છું, બરાબર ને. ભગવાન આવે છે એના ભક્તોને પ્રસન્ન કરવા માટે. કંસનું જયારે અધર્મનું વર્ચસ્વ વધ્યું ત્યારે ભગવાન આવ્યા ધર્મની સ્થાપના કરવા માટે, બરાબર ને. તો ભગવાનની યોજનાબદ્ધ ભગવાન આવે છે. ભગવાનનો દેવી સ્વભાવ છે, બરાબર. અને ભગવાન અલગ અલગ અવતારો લઈને આવે છે. 10 અવતાર તમને ખબર છે, અલગ અલગ યોજના, બરાબર. પ્રહલાદ મહારાજની પ્રસન્નતા માટે ભગવાન નરસિંહદેવ આવ્યા, બરાબર. એવી જ રીતના વરાહ અવતાર, કુર્મ અવતાર, મત્સ્ય અવતાર, કલ્કી અવતાર થશે. ભગવાન બુદ્ધ, બરાબર. કૃષ્ણચંદ્ર સ્વયં અવતારી બનીને, અવતારી હોવા છતાં અવતાર લઈને પણ આવ્યા. અને રામચંદ્રજી આવ્યા, પરશુરામ ભગવાન આવ્યા, અને ભગવાન વામનદેવ પણ પ્રગટ થયા. આ ભગવાનના 10 અવતાર, બરાબર, જેનો શાસ્ત્રમાં ઉલ્લેખ છે. અને આવી જ રીતના જે આપણને ખબર નથી એવો એક અવતાર 500 વર્ષ પહેલા કળિયુગમાં થયો, જેનો ભવિષ્ય પુરાણ, ભાગવતમ અને ભક્તમાલ ગાથા એની અંદર પણ આનું વર્ણન છે. એ છે ભગવાન શ્રી ચૈતન્ય મહાપ્રભુ. એ જ કૃષ્ણચંદ્ર રાધા રાણીનું હૃદય, રાધા રાણીનો વર્ણ, રાધા રાણીનો સ્વભાવ અને રાધા રાણીની કૃપા લઈને પ્રગટ થયા. અને કળિયુગના જીવોને કહ્યું કે કળિયુગમાં તમે એક જ વસ્તુ કરી શકશો. શું? હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. આ મંત્ર સ્વયં બ્રહ્માજી દ્વારા યજુર્વેદના કલિસંતરણ ઉપનિષદમાં આપવામાં આવ્યું. અને એ જ મંત્ર ફરીથી ભગવાન શ્રી ચૈતન્ય મહાપ્રભુએ 500 વર્ષ પહેલા ગૌડીય વૈષ્ણવ પરંપરામાં આપવામાં આવ્યું. ભગવાન શું કામ આવે છે? ભગવાનની યોજના શું છે? ભક્તોનો ઉદ્ધાર કરવા માટે. પરિત્રાણે સાધુ નામ. બીજું, વિનાશાય તે દુષ્કૃતામ, દુષ્ટોનો નાશ કરવા. અને ત્રીજું, ધર્મની સ્થાપના કરવા માટે. હું તમને એમ કહું કે ખરેખર ભગવાનને દુષ્ટોનો નાશ કરવા માટે આવવું પડે? ધર્મની સ્થાપના કરવા માટે ભગવાનને અહીંયા આવવું પડે? રામને રાવણને મારવા માટે આવવું પડે? કૃષ્ણને કંસને મારવા માટે ન્યાથી અહીંયા અવતાર લેવો પડે? શું લાગે? નહીં. શું કામ નહીં? કારણ કે એ જ પોતે પરમાત્મા પણ છે, બરાબર. સર્વસ્ય ચા અહમ હૃદય સન્નિવિષ્ટો. 15મો અધ્યાય 15મા શ્લોકમાં એ જ કૃષ્ણ કહે છે કે પરમાત્મા સ્વરૂપે હું જ હૃદયમાં બિરાજમાન છું. ઈશ્વર સર્વભૂતાનામ, બરાબર. ભગવાન કહે છે હું જ હૃદયની અંદર બિરાજમાન છું. હૃદય અર્જુન તિષ્ઠતે. ઓકે, તો ભગવાન હૃદયમાં બિરાજમાન છે. ક્ષેત્ર વિભાગ યોગ 13મા અધ્યાયમાં પણ ભગવાન કહે છે હું જ પરમાત્મા છું. તો રાવણના હૃદયમાં પણ પરમાત્મા હોય ને? રાવણ કઈ અલગ તો નથી, એ પણ જીવ તત્વ છે. એના હૃદયમાં પરમાત્મા હોય. રામચંદ્રજી ત્યાં બેઠા બેઠા રાવણનું હૃદય દબાવી દે, રાવણ મરી ના જાય? રામચંદ્રજીને અહીંયા આવવું પડે, જન્મ લેવો પડે, વનવાસ જવું પડે, આ બધી માથાકૂટ કરવી પડે? નહીં. રામચંદ્રજી રાવણને મારવા માટે નથી આવતા. રામચંદ્રજી અહલ્યાબાઈ માટે આવે છે. રામચંદ્રજી હનુમાનજી મહારાજને પ્રસન્ન કરવા માટે આવે છે. રામચંદ્રજીના પ્રિય મિત્ર નિષાદ રાજને પ્રસન્ન કરવા માટે આવે છે, બરાબર. રામચંદ્રજી એમના માતા પિતાને પ્રેમ આપવા માટે આવે છે, બરાબર. રામચંદ્રજી સબરીબાઈ માટે આવે છે. સબરીબાઈ રાહ જોઈને બેઠા હતા. એના ગુરુ મહારાજ માતંગ ઋષિએ કીધું હતું કે પ્રભુ રામચંદ્રજી સાક્ષાત આવશે, તમે બેસજો. સબરીબાઈ રાહ જોઈને બેઠા હતા. રોજ ઝૂંપડી સાફ કરે, રોજ તાજા બોર, તાજા ફ્રૂટ લઈ આવીને રાખે, આજે મારા પ્રભુ આવશે. રોજ કાગા ડોળે રાહ જોવે, આજે મારા પ્રભુ આવશે. અને એક દિવસે પ્રગટ થાય છે પ્રભુ રામચંદ્રજી ઝૂંપડીની બહાર ઉભા છે. ભગવાન એટલા માટે આવે છે, એના દુષ્ટોનો નાશ કરવાનો આ બધી યોજના છે, બરાબર. એ ભગવાન કહે છે ઓરિજિનલ ભગવાનની યોજના માત્ર ભક્તોને પ્રસન્ન કરવા માટે આવે છે. આ જ કારણ છે, બીજું કોઈ કારણ નથી. ભગવાન એટલા માટે અવતાર લઈને આવે છે, બરાબર. તો હવે આ બધું જાણીને ફાયદો શું? તમને એમ થાય કૃષ્ણનો જન્મ નથી, બરાબર, એનું શરીર દિવ્ય છે, બરાબર. જાણીને ફાયદો શું? ત્યારે ભગવાન કહે છે જન્મ કર્મ ચમે દિવ્યમ. મારો જન્મ દિવ્ય. ભગવાનનો જન્મ કેવો છે? આપણા જેવો નથી, દિવ્ય જન્મ છે, બરાબર. ભગવાનના કર્મ દિવ્ય છે, આપણા જેવા કર્મ નથી. આપણા કર્મનું બંધન છે, ભગવાનના કર્મનું કોઈ બંધન નથી. ભગવાનને કોઈ શ્રાપ નથી, ભગવાનને કોઈ વરદાન નથી, ભગવાનના કોઈ કર્મનું બંધન નથી. જેમ જેમ ભગવદ ગીતા આગળ વાંચશો એટલે આ ડાઉટ તમારો ક્લિયર થશે. તો
મારું જે પ્રાગટ્ય જન્મ અને કર્મ બે દિવ્ય છે. અને જો કોઈ વ્યક્તિ આ તત્વત જાણી લે, શાસ્ત્રો વાંચીને સરસ સમજી લે કે ના કૃષ્ણનો જન્મ નથી, રામનો કોઈ જન્મ નથી, આ તો સૂર્યનું પ્રગટ થવું અને સૂર્યનું અસ્ત થવું. સૂર્ય અહીંયા પ્રગટ થાય છે, ઉગે છે અને આથમે છે તો આપણને દેખાય છે. અહીંયા આથમી જાય પછી આપણને નથી દેખાતો, પણ અમેરિકામાં જાવ તો ત્યાં દેખાય છે. અહીંયા આપણે રાત છે, અમેરિકામાં દિવસ છે, ત્યાં તો સૂર્ય છે. ભારતમાં પણ એવી જગ્યા છે અલાસ્કા, ત્યાં જાવ કોઈ દી સૂર્ય આથમતો નથી. 24 બરાબર 12 મહિના સૂર્ય એમને રહે છે, રાત જ નથી પડતી એવી જગ્યા ભારતમાં પણ છે. સોરી, ભારતમાં નહીં, આ પૃથ્વી ઉપર. બરાબર. તો ભગવાનનો જન્મ થવો અને ભગવાનની લીલા સંકેલીને ફરીથી પાછું જવું સૂર્યનો ઉદય અને અસ્ત સમાન છે. ભગવાન શું કામ આવે છે? જેમ કે પ્રાઇમ મિનિસ્ટર જેલની મુલાકાતે જાય, જેલમાં જાય. શું કામ જાય પ્રાઇમ મિનિસ્ટર જેલમાં? બરાબર, કે ભાઈ ત્યાં જેલરને પૂછે કોઈ સુધરે એમ છે? તો જેલર કે હા, 2-4 જણા છે ને એને પસ્તાવો થાય છે, સુધરે એમ છે. તો કે કેટલી સજા છે? 15 વર્ષની. સારું, 5 વર્ષ કરી દો, ડિસ્કાઉન્ટ આપો. આ કરી શકે, પ્રેસિડેન્ટ કરી શકે. પ્રેસિડેન્ટ ફાંસીની સજા પણ માફ કરી શકે છે. ખબર છે ને કેટલાય પ્રેસિડેન્ટે કર્યું છે? મોટા મોટા આતંકવાદીઓને ફાંસીની સજામાંથી માફ કર્યા છે. કરી શકે છે. તો ભગવાન એટલા માટે અહીંયા આવે છે ને પૂછે છે માયાદેવીને, ભાઈ કોઈ સુધરે એમ છે? ત્યારે માયાદેવી રિપોર્ટ આપે છે, હા, લેવલ 1 ના ક્લાસમાં 88 પાર્ટિસિપન્ટ છે, રોજ માળા કરે છે, મંગલા આરતી કરે છે, અને આ બધા સુધારવાની કોશિશ કરે છે. તો પછી ભગવાન પૂછે, તો પછી બોલો કેવા કર્મ? તો કે કરોડો જન્મ સુધી હજી આને રીબાવાનું છે, એવા કર્મ કરીને બેઠા છે. કાંઈ વાંધો નહીં. મારા જન્મ વિશે જાણે છે? તો કે હા. મારા કર્મ વિશે જાણવાની કોશિશ કરે? તો કે હા. કાંઈ નહીં, આ જન્મ પછી મોકલી દો, અમે જોઈ લેશું. એટલા માટે જયારે કોઈ વૈષ્ણવ બને છે, જયારે એના કપાળ ઉપર તિલક છે, ગળામાં કંઠી માળા છે, ત્યારે સ્કંદ પુરાણ, બ્રહ્મવેદ પુરાણ બે જગ્યાએ આનો ઉલ્લેખ મળે છે કે કોઈ વૈષ્ણવ બને ત્યારે યમદૂતો એની સામે દ્રષ્ટિ પણ નથી નાખતા, યમરાજ લેવા નથી આવતા. એના જે કાર્યક્ષેત્ર છે એ વિષ્ણુ દૂતોનું કાર્યક્ષેત્ર આવે છે, પછી વિષ્ણુ દૂતો લેવા આવે છે. એનો સુધારો કરવો હોય તો સુધારો, જે કઈ કરીને ધીમે ધીમે ભગવત ધામ લઈ જાય છે. આ છે ભગવાનનું જન્મ અને કર્મ જાણવું. ભગવાનનું કર્મ, ભગવાન 7 વર્ષના હતા, 7 દિવસ ને 7 રાત્રિ ગિરી ગોવર્ધન મહારાજને ધારણ કર્યું હતું. તમારા મારાથી ગેસનો બાટલો ઉપડતો નથી, એમાં ગરડી વાળી નીચે ઓલી મૂકવી પડે, રસોડામાં ઘસડીને લઈ જવો પડે. અને તમે હું એમ કે આપણે ભગવાન છીએ, આપણે જ ભગવાન છે, તપ અને જપ કરશું એટલે ભગવાન બની જઈશું. મૂર્ખાની ફિલોસોફી છે. બરાબર. આપણે જીવ હતા, જીવ છીએ અને જીવ રહીશું. મમે વાંસો જીવ લોકે જીવ ભૂત સનાતન 15મા અધ્યાયમાં ભગવાન સ્વયં સમજાવે છે. તો આ જાણવું પડશે. આપણાને ભગવાન વચ્ચે ફરક છે. આપણે જીવ છે, ભગવાન ભગવાન છે. ભગવાન માયાને નિયંત્રિત કરે છે અને માયા આપણને નિયંત્રિત કરે છે. ભગવાનનું સ્વરૂપ કાયમી છે, આપણું કામ ચલાવ છે. હમણાં મૃત્યુ થઈ જશે, આ શરીર અહીંયા રહી જશે, ફરીથી આત્માની નવી ગતિ ચાલુ. ભગવાનનું શરીર આધ્યાત્મિક છે, આપણું ભૌતિક છે. ભગવાનના શરીર આત્મા પરમાત્મામાં કોઈ તફાવત નથી. આપણામાં જુદું છે, આત્મા નીકળી જાય, શરીર અહીંયા પડ્યું રહે. આ ફેર છે. બરાબર. આ જાણવું પડે. શું આ જાણીને કોઈ ભગવત ધામ ગયા છે? અર્જુનને પ્રશ્ન થાય ત્યારે ભગવાન કહે છે, હા અર્જુન, આસક્તિ, ભય અને ક્રોધ, આ 3 વસ્તુ જે છોડે છે અને જે મામુ પાશ્રિતા, જે મારું શરણ ગ્રહણ કરે છે, બહો જ્ઞાન તપસા પૂતા મદભાવ માગતા. કેટલાય બધા લોકો અર્જુન આ જ રીતના આવ્યા છે. નરસિંહ મહેતા, મીરાબાઈ, સંત તુકારામ, ભક્ત બોડાણા, આવા બધા મહાન સંતો અર્જુન ભગવતધામ આવ્યા છે આ જ જ્ઞાન પ્રાપ્ત કરીને, કૃષ્ણ લીલા, રામલીલા સાંભળીને. બરાબર. પણ જો કોઈ ભગવાનને ભગવાન ના માને તો કોઈ એમ કે કૃષ્ણ ભગવાન નથી, ભગવાન તો નિરાકાર છે, ભગવાન તો બ્રહ્મ છે, ભગવાન તો અમારા ગુરુ છે, કૃષ્ણ ભગવાન નથી, કૃષ્ણ તો એક ઐતિહાસિક પુરુષ છે. તો ભગવાન કે બેટા યે યથા મામ પ્રપદ્યંતે તામ તથૈવં ભજામ્યહમ. બરાબર. 4થો અધ્યાયનો 11મો શ્લોકમાં કૃષ્ણ શું કહે છે કે બેટા તો પછી તારી ઈચ્છા, મારું કામ છે ભગવદ્ ગીતા આપવી, તમને સાચો ઉદ્દેશ સમજાવો. ના માનો તો તમારી સ્વતંત્ર ઈચ્છા, જેવી રીતના મને શરણાગત થશો એ પ્રમાણે ભગવાન ફળ આપશે. સબરી માતાએ બરાબર ભગવાન રામચંદ્રજીને પૂર્ણ પુરુષોત્તમ માન્યા હતા, તો ભગવાનને સાક્ષાત પ્રગટ થઈને ત્યાં જવું પડ્યું, વનવાસ લેવો પડ્યો અને સબરી માતાને મળવા ગયા. બરાબર. કોઈ એમ કે ના ના રામ ભગવાન નથી બેટા, તો ભગવાન કે કાંઈ નહીં બેટા, કાંઈ વાંધો નહીં. એવું એસોસિએશન આપીશ ને, એવું એસોસિએશન, એવા સંપ્રદાય, એવા સંઘમાં ઘુસાડી દઈશ ને કે જે રામકૃષ્ણ હોય જ નહીં. બરાબર. એટલે તમારો જેવો ભાવ ભગવાન પ્રત્યેનો, તમે કૃષ્ણને મિત્ર માનો છો, ભગવાન મિત્ર વત તમારી સાથે રહેશે, પ્રકટ કરશે. તમે કૃષ્ણને નાનું બાળક માનો છો, એની સેવા કરો છો, પુષ્ટિ માર્ગની અંદર છે, ભગવાન તમારી સાથે આદાન પ્રદાન કરે છે.
વાતો પણ કરે છે. લોકો જે ભગવાનના ભક્તો હોય ભગવાન સાથેની લીલાઓની ચર્ચા ખુલ્લેઆમ કરતા નથી, કારણ કે સામાન્ય લોકો એને સમજી શકતા નથી. બરાબર. બાકી શાસ્ત્ર ખોલો, બરાબર, એની અંદર ચર્ચા છે. બહુ દૂર નથી જવું, બહુ ઝાઝા સમય પાછળ પણ નથી જવું, પણ આ જુનાગઢની અંદર નરસિંહ મહેતા માટે ભગવાન કૃષ્ણ 52 વખત આવ્યા છે. એના પિતાનું શ્રાદ્ધ હોય કે એની દીકરીનું મામેરું હોય, સાક્ષાત કૃષ્ણચંદ્રજી આવીને પૂરું કર્યું છે, અને શાસ્ત્રમાં આના પ્રમાણ પ્રાપ્ત થાય છે. બરાબર. તો તમારો ભાવ એ યથા મામ પ્રપદ્યંતે, તમે માનો તો બધું છે, ના માનો તો કઈ નથી. બરાબર. ભગવાન કહે છે ઇટ્સ ઓકે, ફરો, મજા કરો, મરો, નીચલી યોનિમાં જાઓ. શ્રદ્ધા હશે તો થશે, કારણ કે તમારામાં શ્રદ્ધા હતી, તમે આજે આવ્યા, તમારામાં શ્રદ્ધા છે. આજ આપણે 88 લોકો આપણે બેસીને ચર્ચા કરીએ. શું કામ? શ્રદ્ધા છે. શ્રદ્ધા હતી તો શું થયું? તમારા માટે સાધુ સંઘની વ્યવસ્થા થઈ, બધા વૈષ્ણવો ભેગા થાય, આવું એક પ્લેટફોર્મ ભગવાને બનાવ્યું. તો હવે આપણે શું કરીએ છીએ? અહીંયા ભજન ક્રિયા, ભગવાનની લીલાઓની ચર્ચા. તો આ કરવાથી શું થશે? ધીમે ધીમે અનર્થોની નિવૃત્તિ તો થશે. કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર ધીમે ધીમે નીકળશે. પછી તમને નિષ્ઠા આવશે. એકવાર નહીં, તમે 30મી વખત પણ આ ક્લાસ સાંભળવા આવશો, તમે 40મી વખત આ ક્લાસ સાંભળવા આવશો. નિષ્ઠા આવશે. પછી નિષ્ઠા આવશે, તમને એમાં રુચિ, તમને એમાં સ્વાદ આવશે, તમને આનંદ આવશે સાંભળવામાં, અને પછી આસક્તિ થઈ જશે. એક દિવસ ક્લાસ બ્રેક હશે, તમને એમ થશે કે આજની સવાર નકામી રહી, કારણ કે આજે ભગવદ્ ગીતા નથી સાંભળી, આજે કૃષ્ણ લીલા નથી સાંભળી. ક્યાં ક્લાસ ચાલુ છે? કઈ લિંક? કોઈ એક લિંક છે? ઘણા બધા એવા ભક્તો લિંક શોધતા હોય, ગમે એ લિંકમાં ઘૂસી જાય ગમે ત્યારે. હું જોતો, મને ખરેખર આનંદ થાય, કારણ કે 4, 5, 6 લિંક છે, ગમે ત્યારે ગમે લિંકમાં ઘૂસે. શું ચાલુ છે? ત્યાં આટો મારી આવી, અરે ત્યાં શું ચાલુ છે? અહીંયા આટો મારી આવી. કારણ કે કંઈક ને કંઈક, કારણ કે રહી નથી શકતા ને, આસક્તિ થઈ ગઈ, ભગવાન સાથે ભાવથી જોડાઈ ગયા. અને ત્યારે પ્રેમ આવશે ને તેથી જયારે પ્લેટ ભગવાનને ભોગની લગાડશો, ભગવાન સાક્ષાત ગ્રહણ કરે છે. ભાવ, આ ભક્તિ સુધી પહોંચવાનું છે. નવધા ભક્તિ શ્રીમદ ભાગવતમની અંદર આપી છે. શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદ સેવનમ અર્ચનમ વંદનમ દાસ્યમ સખ્યમ આત્મનિવેદન. પ્રહલાદ મહારાજે કીધું છે. નવધામાંથી કોઈ 1, 2 અથવા 3 અથવા બધી એક સાથે કોઈ પણ આનો ઉપયોગ કરીને ભગવત ધામ જઈ શકે છે. સાંભળીને પરીક્ષિત મહારાજ ભગવત ધામ ગયા હતા, કીર્તન કરીને મીરાબાઈ ભગવત ધામ ગયા હતા, સ્મરણ કરીને હરિદાસ ઠાકોર ભગવત ધામ ગયા હતા, પાદ સેવન કરીને લક્ષ્મીબાઈ, બરાબર, લક્ષ્મીજી ભગવાનની સેવા કરી રહ્યા છે અનંત કાળથી. ભગવાનના નિત્ય પાર્ષદ, નિત્ય સંગીની. અર્ચન સેવા કરીને પૃથુ મહારાજ ભગવત ધામ ગયા, વંદન કરીને ધ્રુવ મહારાજ ગયા, અને દાસ્ય ભાવે ભક્તિ કરીને હનુમાનજી મહારાજ આજે પણ ચિરંજીવ સ્વરૂપે ભગવાનના મહાન ભક્ત તરીકે આજે આપણી વચ્ચે ઉપસ્થિત છે. સાખ્ય ભાવે અર્જુને સેવા કરી ભગવત ધામ ગયા, આત્મનિવેદન કરી અને બલિ મહારાજ ભગવત ધામ ગયા. આ પદ્ધતિ છે. પણ જો કોઈ આ ના કરે, બરાબર, શું કામ નથી કરતા? લોકો કૃષ્ણની ભક્તિ એટલી નથી કરતા, રામચંદ્રજીની ભક્તિ નથી કરતા, દેવી દેવતાઓની ભક્તિ વધારે જોવા મળે છે. શું કામ? સ્વયં ભગવાન એનું કારણ આપે છે. કારણ કે આ જગતમાં લોકોને સકામ કર્મમાં વધારે રસ છે, કે હું આ કરું તો મને આ મળવું જોઈએ. હે મારા કુળદેવી, હે ચામુંડા માતા, નવચંડી યજ્ઞ કરીશ, ઘરના મકાન બની જાય તો. બરાબર. લોકોને આ બધી વસ્તુ જોઈ છે. બરાબર ને? હે મારા કુળદેવી, સંતાન નથી, એક દીકરો થઈ જાય, ખુલ્લા પગે ચોટીલા હાલીને આવીશ. લોકોને આ જોઈ છે. આને કહેવાય સકામ કર્મ, આને કહેવાય બિઝનેસ, કે હું આ કરું, તમે મને આપો તો. અને આ શ્રદ્ધા ક્યાં લેવલની હોય છે લોકોની? કુળદેવી માતા પૂરી ના કરે, બરાબર, એમાં પાછો વાયદો હોય, 6 મહિનામાં થઈ જાય તો આવી. 6-8 મહિના થયા ને વર્ષ થયું, નથી માનતા પૂરી થઈ, અને બાજુવાળા એમ કે છે ફલાણા જગ્યાએ, બરાબર, એક બીજા દેવી છે, અને એ બધાયના આશીર્વાદ પૂરા કરે. હાલો ન્યા ઘરના કુળદેવીને મૂકો, ન્યા હાલતા થાવ. વળી કોઈ કેમ કે ફલાણા સુરાપુરા છે, બધાની ઈચ્છા પૂરી કરે છે. આ મૂકો, ઘરના કુળદેવીને મૂકો. આપણે હનુમાનજી મહારાજમાં વિશ્વાસ નથી, રામકૃષ્ણ શિવજીમાં વિશ્વાસ નથી, આપણે દોડીએ છીએ કોકના સુરાપુરા પાછળ. અમારી શું કામ? સકામ કર્મના ફળ આપણે જોઈ છીએ. ભગવાન ભગવદ્ ગીતામાં 5000 વર્ષ પહેલા લખીને ગયા છે. આપણી મેન્ટાલિટી, તમારી મારી, સકામ કર્મના ફળ જોઈ છે, એટલે લોકો દેવી દેવતાઓને વધારે પડતા પૂજે છે. કૃષ્ણને પૂજવાવાળા આમે વિરલા હોય છે, રામને પૂજવા વાળા કેવા હોય છે? વિરલા હોય છે. અને એટલા માટે જ ભગવાને 4 વર્ણની વ્યવસ્થા કરી. ચાતુર્ણમ મયા સૃષ્ટમ ગુણ કર્મ વિભાગ છે. જે ગુણમાં જે વ્યક્તિ હશે એવી એની પૂજા અર્ચના, એવી એની દિનચર્યા, એવો વ્યવસાય કરશે. બ્રાહ્મણ એટલે શું, ક્ષત્રિય એટલે શું, વૈશ્ય એટલે શું, ને શુદ્ર એટલે શું? આની વ્યાખ્યા 18મા અધ્યાયમાં પણ આવે છે. બ્રાહ્મણ એટલે સત્વ ગુણમાં હોય એને બ્રાહ્મણ કહેવાય. જન્મથી બ્રાહ્મણ એવું શાસ્ત્રમાં ઉલ્લેખ નથી. ચાતુર્ણમ મયા સૃષ્ટમ ગુણ કર્મ, ગુણ હોવા જોઈએ અને કર્મ હોવા જોઈએ, એ પ્રમાણે વિભાજન ભગવાને પોતે કરીને આપ્યું છે.
કોઈ વ્યક્તિ બ્રાહ્મણ કુટુંબમાં જન્મ થાય પણ વેદો ના વચ્ચે જનેઉ ધારણ ના કરે અને આ જે 18મા અધ્યાયમાં આપ્યા છે એવા લક્ષણો ધારણ ના કરે તો બ્રાહ્મણ નથી. તો એ જે ગુણમાં છે એ ગુણમાં. અને બીજું, આ બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર, આને ઇંગ્લિશમાં તમને સમજાવું તો પ્રિસ્ટલી ક્લાસ છે, એડમિનિસ્ટ્રેટિવ ક્લાસ છે, બિઝનેસ ક્લાસ છે, લેબર વર્ગ છે. 4 જગ્યાએ તમે જ્યાં પણ જાઓ, આ 4 આખા વિશ્વમાં બધે મળશે. અમેરિકામાં તમને પ્રિસ્ટલી ક્લાસ મળશે, બ્રાહ્મણ વર્ગ, જે બુદ્ધિવાદી વર્ગ જે છે. અમેરિકામાં તમને બિઝનેસમેન મળશે એટલે વૈશ્ય. અમેરિકામાં તમને ક્ષત્રિય એટલે કે આર્મી મળશે તો ક્ષત્રિય, ન્યાય મળશે. તો ભગવાને એટલા માટે આ 4 વર્ણ કહ્યા હતા કે જેવો ગુણ તમારા બાળકોમાં હોય એ ગુણ પ્રમાણે એનું એજ્યુકેશન થાય અને એ મુજબ એ પ્રોફેશનને સિલેક્ટ કરે તો એમાં સારું કરી શકે. બરાબર. ધારો કે બાળકની અંદર બરાબર રજોગુણ છે અને એને ક્ષત્રિય બનવું છે, આર્મીમાં જવું છે, આર્મીમાં, પણ તમે એમ કહો નહીં તારે ડોક્ટર બનવાનું છે. બરાબર. હવે જેને આર્મીમાં જવાની ખૂબ ઈચ્છા હોય, એમાં લક્ષણો એ ટાઈપના હોય અને એને ડોક્ટર બનાવો તો ડોક્ટર બનીને કઈ ઉકાળે નહીં. બરાબર. કારણ કે એનું એમ મન ના લાગે ને. બરાબર. એટલે ભગવાન કહે છે આ 4 વર્ણ. ભગવાને જાતિ વ્યવસ્થા નથી બનાવી, બરાબર, વર્ણ આશ્રમ બનાવ્યા છે. બરાબર. જે પ્રમાણે તો ભગવાને આ બધું કર્યું તો ભગવાનને શ્રાપ લાગતા હશે ને. એટલે ભગવાન કહે છે, હવે તમે સમજી લો આ શ્લોક, નમામ કર્માણી લિંપંતી નમે કર્મ ફલે સ્પૃહા. મને કોઈ કર્મ પ્રભાવિત કરતું નથી. મને કોઈ કર્મના પાપ પુણ્યના કોઈ બંધન નથી. મારે કોઈ ફળની આકાંક્ષા છે જ નહીં. જે મનુષ્ય આ જાણી લે ને એને પોતાને પણ કર્મના બંધન ના થાય. મતલબ ભગવાનને કોઈ કર્મનું બંધન ક્યારેય થતું નથી. ભગવાન હંમેશા પોતાની લીલા થકી જ આવે છે અને હંમેશા ઘણા બધા એમ કે ગાંધારીનો શ્રાપ લાગ્યો, યાદવોનો નાશ થઈ ગયો. બરાબર. પણ એનું વર્ણન તો પહેલાથી જ હતું. ભગવાન આવે છે, યાદવો બધા દેવી દેવતાઓનો અંશ છે, ભગવાનની લીલા પૂરી થશે, યાદવને સાથે લઈને જશે. બરાબર. અને સમાજને એક મેસેજ આપતા જશે કે જે લોકો વ્યસનના માર્ગે જશે, વ્યભિચારના માર્ગે જશે, બધાનો સ્વયં ભગવાન પોતે જ વધ કરશે, પછી ભલે પોતાના કુળના ના હોય. બરાબર. આ એક મેસેજ છે આપણા માટે, યાદવોનો સંહાર કરવો ભગવાન સ્વયં દ્વારા. બરાબર. લીલા છે, સમજવાની જરૂર છે. બરાબર. પણ આ કર્મની આટીઘૂટી એટલી અઘરી છે ને, સમજવી બહુ મુશ્કેલ થાય છે. એટલે ભગવાન પોતે કહે છે તમે ક્યારેય નથી જાણી શકતા કે અત્યારે તમને શરીર મળ્યું કયા કર્મથી મળ્યું, તમે જાણી જ નથી શકતા ને. એટલા માટે કર્મની આટીઘૂટી સમજવી બહુ મુશ્કેલ છે. તો જાણો કર્મ શું, વિકર્મ શું, અકર્મ શું. ભગવાન કહે છે આ જાણો. અકર્મણ્યશ્ચ બોધવ્યમ. અકર્મ જાણવાનું છે ખરેખર તો. બાકી આપણે ગઈકાલે ભણી ગયા છે ને, કર્મ, વિકર્મ, નિષ્કામ કર્મ, અકર્મ. ફરીથી એકવાર રેકોર્ડિંગ જોઈ લેજો. આ ખાસ જાણવાનું છે કેમ કર્મ કરવાનું. અને આ જ અકર્મ કરીને નારદજી ભગવાનના મહાન ભક્ત બનીને ભગવત ધામ ગયા છે. કઈ રીતના અકર્મ થાય એના માટે શીખવા માટે શું કરવું પડશે અકર્મ, ત્યારે ભગવાન કહે છે તદ્વિધિ પ્રણિપાતેન પરિપ્રશ્નેન સેવયા ઉપદેશંતિ તે જ્ઞાનમ જ્ઞાનીને તત્વદર્શિન. તું તારા ગુરુ મહારાજના શરણે જા, પ્રશ્ન પૂછ વિનમ્ર થઈને અને એની સેવા કર. તને એ સમજાવશે કે અકર્મ એટલે શું અને કેમ કરવાનું છે. મતલબ ભગવાન અહીંયા આપણને કહે છે ગુરુ ધારણ કરવા જોઈએ. હું પણ આવ્યો તો, મેં પણ કર્યા હતા. બરાબર. કોઈને પ્રશ્ન થાય હું તો બહુ મોટો પાપી છું, હું કેવી રીતના ગુરુ શિષ્ય પરંપરામાં આવું. ભગવાન કે ડોન્ટ વરી, અપી ચેતસી પાપેભ્યો. મોટામાં મોટો તું પાપી હોય ને તોય જયારે તું આ દિવ્ય જ્ઞાન રૂપી નૌકામાં બેસી જઈશ ને ભગવદ્ ગીતાના, બરાબર, તું આમાંથી તરી જઈશ. ગમે એટલો મોટો પાપી હોય, ભગવદ્ ગીતા વાંચે, બરાબર, શરણાગતિના ભાવ સાથે અને ગુરુ શિષ્ય પરંપરામાંથી સાંભળે, મોટા મોટા પાપીઓ ભગવાનના મહાન ભક્ત બન્યા છે. વાલ્મીકી ઋષિ પેલા વાલીઓ લૂંટારો જ હતા. બરાબર. નારદજીના સંસર્ગમાં આવ્યા અને વાલ્મીકી ઋષિ બન્યા, જેને આપણને રામાયણ આપ્યું છે. અને એ જ વાલ્મીકી ઋષિ ફરીથી તુલસીદાસ ગોસ્વામીજી બનીને હમણાં 500 વર્ષ પહેલા આવ્યા. બરાબર. ભગવાનની નિત્ય લીલાની ચર્ચાઓ કરી રહ્યા છે. આવા જ એક સંત હતા મૃગારી. બરાબર. પેલા તો એ બધા પશુનો વધ કરતા હતા, પણ જેવા નારદજી મળ્યા જીવન પરિવર્તન થયું, ભગવાનના મહાન સંત બન્યા. બરાબર. પણ જે લોકો અજ્ઞાની છે, જેને શ્રદ્ધા નથી, શાસ્ત્રોમાં બહુ શંકા કરે છે, જે લોકોને ભગવદ્ ગીતામાં શંકા છે, જેને ભાગવતમમાં શંકા છે, ભગવાન કે એનું પતન થાય છે. વિનશ્યસી, પતન થાય છે. અને આવા લોકોને આ જગતમાં અને ઉપર પણ એને ક્યારે આ શરીર છૂટ્યા પણ એને ક્યારે શાંતિ મળતી નથી. અને શિવજી પોતે પણ સ્કંદ પુરાણની અંદર કહે છે કે આવા લોકોને તો હું પોતે દંડ આપું છું. બરાબર. નરકની યાતના આપું છું, જે શ્રીમદ ભાગવતમને ફોલો નથી કરતા, જે ભગવદ્ ગીતાને માનતા નથી. બરાબર. માટે અજ્ઞાનવશ થઈ તારા હૃદયમાં જે શંકા છે એ કાઢો, દિવ્ય જ્ઞાન તમે લો અને ઉભા થાવ અને યુદ્ધ કરો. એમ ભગવાન પણ આપણને કહે છે તમારા મનમાં જે કઈ શંકા હોય, બરાબર, કાઢો. બરાબર. આ દિવ્ય જ્ઞાનને પ્રાપ્ત કરો, ભક્તિ માર્ગ ઉપર આવો અને બધી જ ડાઉટ ક્લિયર કરી
અને ભગવાનને શરણે જાઓ અને ભગવાનના નામનું શરણ લો. કળિયુગની અંદર એક જ વસ્તુ થઈ શકે છે, બીજા ઘણા બધા રસ્તા છે. કળિયુગમાં પ્રેક્ટિકલી પોસિબલ નથી. એક જ રસ્તો છે, ભગવાનના નામનો જપ. પણ નામનો જપ કરવા માટે પણ જ્ઞાનની જરૂર પડે. અહીંયા જ્ઞાન કયું? દિવ્ય જ્ઞાન, ભગવાનને લગતું જ્ઞાનની વાત છે. નિરાકારવાદ વાળું નિર્ગુણ જ્ઞાનની વાત નથી. કારણ કે શુદ્ધ ભક્તિની વ્યાખ્યા ભક્તિ રસામૃત સિંધુની અંદર આપી છે. તમે જેમ જેમ આગળ આવશો તમને ખબર પડશે શુદ્ધ ભક્તિ કોને કહેવાય. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યો ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ કી જય. શ્રીલ પ્રભુપાદ કી જય. ગુરુ મહારાજ કી જય. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ